એ ડાયરેક્ટલી એમને આ બુકમાંથી આપ્યા છે. હરે કૃષ્ણ. સો આ જે ઉપદેશો જે છે એ ચૈતન્ય મહાપ્રભુએ તો ખાલી શિક્ષાષ્ટકમ જ એક લખ્યું, પણ એમના જે ઉપદેશો હતા એમને ડાયરેક્ટલી જે ગોસ્વામીઓના હૃદયમાં જઈને ટ્રાન્સફર કર્યા એમને. એટલે ગોસ્વામીઓને પછી કામ આપ્યું હતું કે તમે એવી સાહિત્યની રચના કરો કે આ ભક્તિનું સાયન્સ છે એ પૃથ્વીના ખૂણે ખૂણે નગર નગર સુધી પહોંચે, અને આ જે જ્ઞાન છે એ દરેક વ્યક્તિ એનો લાભ ઉઠાવી શકે. એટલે આ 6 ગોસ્વામીઓએ ન કેવલ આખું વૃંદાવન ઊભું કર્યું, જેને કહેવાય કે ઊભું કર્યું, કારણ કે એ તો એ વખતે કાંઈ જ નહોતું, અને બધા જ એક સ્થાન કૃષ્ણજીના લીલાના બધા જ સ્થાન જે છે એને શોધી કાઢ્યા, અને મંદિરો જબરજસ્ત આપણે જોઈ જઈએ ત્યાં આગળ રાધા મદન મોહન મંદિર ત્યાં આગળ ઉપર ચડીને બહુ સુંદર કેસી ઘાટની સામે, અને ત્યાં સનાતન ગોસ્વામી પોતે જે છે એ મદન મોહન રાધા મદન મોહનની પૂજા કરતા હતા. પછી આપણે રાધા ગોવિંદજીનું મંદિર છે મોટામાં મોટું, રાઈટ. તો બધા ગોસ્વામીઓ જે છે આ રીતે એમને પ્રદાન કર્યું, કારણ કે એ ગોસ્વામીઓ કોણ હતા આપણે ગઈ વખતે પણ ડિસ્કસ થયું હતું. યસ. સો લેટ મી આસ્ક, પાર્થ પ્રભુ, ગોસ્વામીઓ કોણ છે આ બધા? એમના કૃષ્ણ લીલામાં એમનું શું સ્થાન છે? મ્યુટ છે તો હવે. હા, કૃષ્ણ ઇન્દ્રિયોના માલિક છે. બોલો બોલો પાર્થ પ્રભુ. જી, ગોપી કૃષ્ણ ગોપી જે સખીઓ હતી, હા, રાધાજીની જે સખીઓ હતી જેને મંજરી કહેવાય, એ રીતે એ કૃષ્ણ લીલામાં એ પોતાનો ભાગ ભજવે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ આનંદજી. સો એ રીતે એ લોકો જયારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ત્યારે આખો એમનો રસાલો લઈને આવ્યા, અને એમાં જે રાધાજીની સાથેની સખીઓ છે એ મંજરીઓ જે છે એ બધા જ જે છે ગોસ્વામી સ્વરૂપે જન્મે છે, અને એમની સેવા આપે છે, અને આખું એટલું સરસ સાહિત્ય આપી જાય છે. અને બધા ગોસ્વામી જે છે એકે એકનું જે તમે વર્ણન વાંચો તો અદ્ભુત, લાઈક રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી એ બંગાળના નવાબના જેને કહેવાય કે મુખ્યમંત્રી અથવા તો ચીફ ઓફ સ્ટાફ એવા કહી શકાય, એવા હતા, રાઈટ. જીવ ગોસ્વામી હી વોઝ અ અમેઝિંગ સ્કોલર, એટલે એટલા મોટા સ્કોલર, એમને જબરજસ્ત, મતલબ નોબડી કુડ ડિફીટ હિમ, રાઈટ, લાઈક ધેટ. રઘુનાથ દાસ ગોસ્વામી વોઝ કાઇન્ડ ઓફ લેન્ડલોર્ડ સન, જબરજસ્ત જમીનદારના સન હતા. એટલે બધા જે છે હાઈ ઓપ્યુલન્સીસ સાથે આવેલા હતા, અને એમને વૃંદાવનમાં જેને કહેવાય કે ઝાડ નીચે, અને એવા પ્રણ કે એક ઝાડ નીચે એક દિવસથી એક રાત્રિથી વધારે રહેવાનું, એટલું સ્ટોન્ચ એમનું એટલું એવી રીતે તપસ્વી જીવન જીવ્યા, અને આ બધું જ જે છે આપણા માટે આપી ગયા. એટલે ભક્તિ રસા અમૃત સિંધુ એ જે છે એ બહુ જ આપણા માટે મહત્વનો ગ્રંથ છે, કારણ કે એમાં બધું જ આપેલું છે. પણ આખો ગ્રંથ આપણે કવર નથી કરતા, આપણે એનો 19 ચેપ્ટર જેને પૂર્વ ભાગ કહેવામાં આવે છે એ આપણે કવર કરીએ છીએ, બીકોઝ દેટ ઇઝ ધ બેસિસ. આપણને બધી ક્લેરિટી આવે કે ભક્તિ શું વસ્તુ છે, એનું સાયન્સ જે છે એને કેવી રીતે સમજવું અને કેવી રીતે જીવનમાં ઉતારવું એ આપણને ખબર પડે, એટલા માટે. સો આ જે છે ભક્તિનું સાયન્સ એ આપણે સમજવાની શરૂઆત કરીશું. મને બહુ આનંદ થાય છે કે ઘણા બધા લોકોએ ઓલરેડી બુક લઈ લીધી છે. જેને પણ બુક ના લીધી હોય તો એ ઓર્ડર કરીને લઈ શકે છે, અથવા તો ઇંગ્લિશમાં એ ઓલરેડી વેદાબેઝની વેબસાઇટ પર અવેલેબલ છે, એટલે કોઈને ઇંગ્લિશમાં વાંચવાનો પ્રોબ્લેમ ના હોય તો તે કેન ગેટ ઇટ. અને મને આનંદ થયો કેનેડામાં કોકિલા માતાજી હિન્દીમાં શોધી આવ્યા. અદ્ભુત, હરી બોલ. એટલે ભગવદ્ ગીતા મળે ત્યાં સુધી તો મને આમ એક હદની સરપ્રાઈઝ લાગતી હતી કે ચલો ભગવદ્ ગીતા મળી, પણ ગુજરાતીમાં, એ પણ કેનેડાની લાઇબ્રેરીમાં. અને હવે ભક્તિ રસામૃત સિંધુ પણ મળવી એ તો ખરેખર કૃષ્ણ કૃપા હોય તો જ શક્ય છે. એટલે બહુ જ આનંદની વાત છે. આવી રીતે બધાને વિનંતી છે કે જો તમે ઇન કેસ તમારે એ રીતે બી ક્યાંક સર્ચ કરશો ને, તો જો ત્યાં આગળ વિદેશમાં મળી જાય છે આમ તેમ મહેનત કરવાથી, તો ભારતમાં તો મળી જ જાય, રાઈટ. અને વાંચવાની. પ્રભુજી સ્ટોકમાં નથી હમણાં ગુજરાતીમાં. અચ્છા. મેં વિદ્યાનગર ઇસ્કોનમાં તપાસ કરી તો પણ એવું જ કીધું કે 1-2 દિવસમાં મંગાઈ આપીશું. હા, મને કીધું છે હજી આવતા શનિવારે કીધું છે પૂછા કરવા માટે. અચ્છા. એકચ્યુઅલી ઉપદેશામૃત મળી ગયું પણ એ ના મળ્યું. પ્રભુજી મેં સુરત થી મંગાવી હમણાં. અચ્છા. એકચ્યુઅલી અત્યારે જે આપણે એસાઇનમેન્ટ્સ ભરવાના છે, મેં એક બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બિફોર વી સ્ટાર્ટ કે એસાઇનમેન્ટ્સ જે છે એ ઈસોપનિષદ અને
નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન ઉપદેશામૃત, એ બેના અસાઇનમેન્ટ્સ આવી ગયા છે, રાઈટ? તમારા ગ્રુપમાં બધાના લોડેડ છે. પણ બુક નથી ને એટલે પછી લખતા નથી ફાવતું. હા, અચ્છા, બુક નથી એટલે એટલે હા. તો ભક્તિ રસામૃત સિંધુ તો સમજો, પણ આવી નથી. ઉપદેશામૃત પણ ન મળી. પ્રભુજી ઈશોપની સુરત શરત બધી મળી નથી, જાય એમ ઓલી છે બે સુરત. છે પણ પછી કે ટ્રાન્સપોર્ટમાં બધી ભેગી આવે ને એમ. જુહુ મુંબઈમાં ઇઝીલી અવેલેબલ હોય છે પ્રભુજી, બીજે ક્યાંય ના મળતું હોય તો. ક્યાં? સુરતે મુંબઈ. મળી જાય છે. અચ્છા, પણ એકચ્યુઅલી આ કોર્સ આપણે સ્ટાર્ટ કર્યો ને ત્યારે બી આનું કીધું હતું કે લેવલ 2 માં બુક્સ બધી મિનિમમ છે. કાંઈ વાંધો નહીં, અમે આ વખતે એટલું કરીશું કે આપણે જનરલી જે અસાઇનમેન્ટ છે ને એને ક્લોઝ કરતા હોઈએ છીએ કે અમુક દિવસ સુધી એને અસાઇનમેન્ટ ભરી દેવાના. આપણે આને એક્સટેન્ડ કરશું થોડું, મે બી 1-2 અઠવાડિયા વધારે એક્સટેન્ડ કરશું, અને બધાને બુક આવી જાય અને અસાઇનમેન્ટ ભરી શકે. કારણ કે પ્રશ્નો તમે વાંચજો, બહુ જ જેને કહેવાય ને આપણા બધા ફંડા ક્લિયર કરી જાય. કેટલા બધા માઇન્ડમાં કોન્સેપ્ટ હોય કે આમ કરાય કે નહીં, આમ કરાય કે નહીં, બધું ક્લિયર થઈ જાય. 20 પ્રશ્નો છે પહેલા અસાઇનમેન્ટમાં તો, રાઈટ? મેં વાંચ્યા, અને કારણ કે પ્રૂફ રીડિંગ માટે મારી પાસે આવે છે, અમારી પાસે પ્રૂફ રીડિંગના વોલેન્ટિયર્સ ઓછા છે, એટલે આવે તો હું જોઉં ને આપણને આનંદ થઈ જાય કે જેને પણ મહેનત કરી છે આ પ્રશ્નો સિલેક્ટ કરવામાં. ખૂબ સરસ, એ જાણકાર વ્યક્તિએ બનાવેલા છે. એમ કે આટલું જો જાણી જાય, આટલા પ્રશ્નો ક્લાસ ભર્યા હોય અને બુક વાંચી હોય, આટલું કરી જાય તો એમ કે બુકનું મોટી એને 50-60% તો એવું જ એને કહેવાય ને ઠોસ વસ્તુ, એટલું તો એને આઈડિયા આવી જ જાય. એક વસ્તુ કે ક્રોધ ક્યારે કરવો જોઈએ, બોલો, આવો પ્રશ્ન છે અંદર. આટલો સુંદર પ્રશ્ન. તમને એમ થાય કે ક્રોધ તો બહુ ખરાબ છે, લાઈક કે આપણે ભગવદ્ ગીતામાં બી વાંચ્યું કે કામ એ છે, ક્રોધ એ છે, રજોગુણ સમોદ્ભવ, બરાબર? પછી આપણે એ પણ જોયું કે નર્કના 3 દ્વાર, બરાબર? કામ, ક્રોધ અને લોભ, એ પણ આપણે જોયું. પણ ભક્તિ રસામૃત આપણે ઉપદેશામૃતનો આઈ થિંક પ્રશ્ન છે, એમાં આવે છે કે ક્રોધ 3 જગ્યાએ યોગ્ય છે. એવો પણ પ્રશ્ન છે. એટલે આપણે કશું છૂટી ના જઈએ. આપણે વાંચતા હોઈએ તો કદાચ એવું થાય કે આમ મસ્ત પેલી વાર્તાની જેમ વાંચતા હોઈએ તો કંઈક વસ્તુ મિસ ઇન ધ સેન્સ કે વાંચી જઈએ પણ આપણે એને નોંધ ના કરીએ, આપણે એની ઉપર ફોકસ ના કરીએ. પણ જયારે પ્રશ્નનો જવાબ આપવા બેસીએ ને ત્યારે તો ચોક્કસ આપણે ખબર પડે કે ઓહો આ પોઈન્ટ છે, રાઈટ? એટલે કરશો વાંધો નહીં, ભલે ટાઈમ લાગે. આપણે અસાઇનમેન્ટ ઓપન હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા માતાજી, બધી ક્વિઝ મેં કરી નાખી. હરી બોલ. તમારો મેસેજ બી હતો. બહુ સરસ. તમને ખૂબ ખૂબ અભિનંદન. તમે એવી જગ્યાએ છો કે જ્યાં આગળ કોઈ આજુબાજુમાં કેટલાય કિલોમીટરો સુધી જગ્યા નથી કે ત્યાં મળે, કશું મળતું નથી એટલે હું સુરત થી મગાવું છું પ્રભુજી. છતાંય વ્યવસ્થા કરીને તમે બધું ટાઈમસર ભરી દીધું, એટલે તમે અભિનંદન. અને આ ભક્તિ રસામૃત સિંધુ ની ક્વિઝ છે ને 1-2 દિવસમાં જ મૂકી દેજો, પછી મારે ટાઈમ નહીં રહે. એટલે ના માતાજી, એ થોડુંક છે ને એને હજી થોડુંક આગળ જવા દેવું પડશે અને પછી જ મુકાશે. કારણ કે આ સબ્જેક્ટ એવો છે કે ઈશોપનિષદ અને નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન જે છે ને એ બંનેની, ઉપદેશામૃતની, એ બંનેની અસાઇનમેન્ટ કરી દે ને વ્યક્તિ, પછી એનો એ પહેલા 2 પગથિયા ક્લિયર થઈ જાય, પછી એનઓડી ની અસાઇનમેન્ટ ભરે ને તો એ યોગ્ય. એટલા માટે એટલે મારે બહાર જવાનું છે ને, એટલે મેં કીધું ભક્તિ રસામૃત સિંધુ નું આવી જાય ને ક્વિઝ તો હું ભરીને જાવ એમ. રાઈટ. પણ કશું વાંધો નહીં, તમે બહાર જઈને આવો પછી ભરજો, સો નો પ્રોબ્લેમ. અચ્છા, તો 1 મહિના પછી આવીશ એટલે બધું જતું રહે ને એમ. ઓકે, જોઈએ ચાલો કઈ રીતે અનુકૂળ બને છે. હું તમને હા, તો થઈ જાય ને તો તમે મને ખાલી ક્વિઝ મોકલી દેજો 3-4 દિવસમાં. જોઉં તમને કઈ રીતે હું એમાં કરી શકું છું. ઓકે. તો બધાને હરે કૃષ્ણ. પહેલી હરે કૃષ્ણ. તો પહેલી એક આ વિનંતી થઈ. બીજું એ છે કે હવે આ જે છે આપણું લેવલ 2 એનું આ મહિનો જયારે પૂરો થશે ત્યારે આ બુક ઓલમોસ્ટ પૂરી થઈ જશે, અને જે બેચ 15 અને બેચ 16 ના પાર્ટિસિપન્ટ્સ છે એ પાર્ટિસિપન્ટ્સ હવે લેવલ 3 માં જેને કહેવાય કે પ્રમોટ થશે. તો એના માટેની રિક્વાયરમેન્ટ છે કે લેવલ 3 માં જોઈન થવા માટે તમારે આના બધાના એસાઇનમેન્ટ છે એટલીસ્ટ એ પૂરા કરી નાખો, નંબર 1. અને નંબર 2 કે જે ફાઇનલ આપણો એક જેને કહેવાય કે એક્ઝામ કમ ટેસ્ટ હશે, એ ટેસ્ટમાં તમે એપિયર થાઓ. વચ્ચે આપણે દરેક મોડ્યુલનો એક ટેસ્ટ લીધો. ઈશોપનિષદ અને ઉપદેશામૃત એનો ટેસ્ટ બાકી છે, તો એ ટેસ્ટ આપણે ગમે ત્યારે આ મહિનામાં વચ્ચે કન્ડક્ટ કરી લેશું, અને પછી આ ચોથા મોડ્યુલનો ટેસ્ટ અથવા તો ફાઇનલ ટેસ્ટ સાથે એ રીતનું કંઈક ગોઠવશું. અને ટેસ્ટ બહુ સરળ હોય છે, તમને બધાને કોઈ ચિંતાનું કારણ નથી. અને પ્રભુજી એ ટેસ્ટ હું નહીં આપી શકું તો? માતાજી સેપરેટલી વાત કરીએ. તમારો કેસ અલગ છે, 1 મહિના માટે તમે બહાર જાઓ છો એટલે આપણે વાત કરીએ. તમારો ચોક્કસ રસ્તો કાઢશું, તમે એટલું
ચિંતા નહીં કરતા હો ને. તમે તો એકદમ પર્ટિક્યુલર પાર્ટિસિપન્ટ છો, બધા ક્લાસમાં હાજરી આપો છો અને બધા ટેસ્ટમાં હાજરી આપો છો, એટલે ચિંતાનું કોઈ કારણ નથી. બરાબર, આપણું કંઈક વ્યવસ્થા થશે. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આ કરવું અને એસાઇનમેન્ટ સબમિટ કરવા ટાઈમસર. એસાઇનમેન્ટ સબમિટ કરવામાં લોકોને તકલીફ હોય છે કે આ ગુજરાતી છે કેવી રીતે ટાઈપ કરવું, અથવા તો ઇંગ્લિશમાં પણ ગુજરાતી કેવી રીતે કરવું. તો જૂના પાર્ટિસિપન્ટ છે ને એમની પાસે બહુ સરસ એક જીબોર્ડ કરીને એપ છે. એ લોકો શું કરે, એ એપમાં છે ને બોલવાનું હોય છે. તમે ગુજરાતીમાં બોલો ને એટલે ટાઈપ થઈ જાય, પછી ખાલી થોડુંક જ એમાં કરેક્ટ કરવું પડે. તમારે ટાઈપ કરવાની જરૂર નથી. એટલી સરસ વ્યવસ્થા છે. એટલે હું જોઉં કે આ લોકો આટલા સરસ જવાબ કેવી રીતે આપે છે. પછી મેં ચર્ચા કરી એક બે જણા જોડે તો ખબર પડી કે આ તો આટલું ઈઝી છે, ખાલી બોલવાનું મોબાઈલમાં માઇક ઓન કરીને, અંદર બધું ફટાફટ ટાઈપ થઈ જાય. એટલે જી બોર્ડ કરીને એપ છે, પ્લીઝ ડાઉનલોડ ઇટ. એટલે ટાઈપ કરવાની માથાકૂટમાંથી તમે બહાર આવી જશો. 90% કામ થઈ જશે, ખાલી 10% જ કરવાનું રહેશે. અને ત્રીજી વાત છે સાધના ચાર્ટ. સાધના ચાર્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે જે કરી રહ્યા છીએ એમાં સાધના, સેવા અને સત્સંગ આ 3 પાયા છે. રાઈટ, કોઈ પણ વસ્તુ જે છે એ જનરલી એને 3 પાયા જોઈએ. 3 પાયા હોય તો ટેબલને બી આપણે ટ્રીપોય કહીએ. કેમ ટ્રીપોય કહીએ? 3 પાયા, 3 મિનિમમ હોય તો ટકી રહે. બરાબર, રાઈટ. તો સાધના જે છે એ એક એમાંનો એક પાયો છે. અને સાધના જનરલી આપણે ભૂલી જતા હોઈએ છીએ. આપણે ભૌતિક જીવનમાં જીવતા હોઈએ ને તો એવું થાય કે ક્યારેક આપણે સાધના કરીએ, પણ મોટે ભાગે આપણે સાધનામાં બહુ ફોકસ નથી હોતા. પણ જેમ જેમ લેવલ 2માં આવીએ, પછી લેવલ 3માં આવીએ. એકચ્યુઅલી લેવલ 1 to લેવલ 2માં આવવા માટે આપણે 1 માળાની સાધના સ્વીકારી હતી, રાઈટ. સો અને હવે તો ઘણા બધા 16 માળા કરે છે. વંદન છે બધાને જે 16 માળા કરે છે એમને. પણ બીજામાંથી ત્રીજામાં જવા માટે, ખાસ કરીને બેચ 15 અને 16ના જે પાર્ટિસિપન્ટ છે, મિનિમમ 4 રાઉન્ડ્સ, 4 માળા ઇમ્પોર્ટન્ટ છે. અને નો મીટ ઇટિંગ, ધીસ ઇઝ ધ 2 રિક્વાયરમેન્ટ. એટલે એમને બધાને ખાસ વિનંતી છે કે તમારા સાધના ચાર્ટમાં હવે ધીમે ધીમે અપગ્રેડ કરો, અને જે નથી કરતા એ એટલીસ્ટ 4 રાઉન્ડ્સ કરવાનું ચાલુ કરો, રાઈટ. સો દેટ યુ કેન કમ ટુ લેવલ 3. બરાબર. લેવલ 3 શું છે અને એમાં શું કરવાનું છે એ મે બી મંથ એન્ડ સુધીમાં તમને ઇન્ફોર્મ કરીશું. એમાં ખાસ જેને કહેવાય ને કે તમારી સાઈડથી શું ઇન્વોલ્વમેન્ટ રહેશે અને શું જરૂર છે એ બધું કહેશું. એટલે ડોન્ટ વરી, વી વિલ આપણે બધા એને સાથે લઈને બહુ સરસ આ લેવલ્સ એટલા માટે બનાવ્યા છે કે આપણે ક્રમે ક્રમે કૃષ્ણજી તરફ આગળ વધી શકીએ, રાઈટ. કૃષ્ણજી જે છે અત્યાર સુધી આપણને દૂર લાગતા હોય, પણ ઘણાનો અનુભવ છે અને ઘણા બધા લોકો શેર પણ કરે છે. જેમ જેમ આમાં આપણે આગળ વધતા જઈએ છીએ, જેમ જેમ સાધના કરતા જઈએ છીએ, જેમ જેમ આપણે ભક્તો સાથે જોડાઈએ, જેમ જેમ આપણે કંઈક ને કંઈક સેવામાં જોડાઈએ અને સત્સંગ આપણો ચાલુ રહે. હવે વિડીયો જોઈ લેવો એક વાત છે, પણ અહીંયા આગળ આવીને સત્સંગ કરવો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો એ રીતે જે લોકો ઇન્વોલ્વ થાય છે એમનું જેને કહેવાય ને કે ભક્તિનો વિકાસ જે છે એ બહુ ફાસ્ટ ચાલે છે. તો મારી તમને બધાને વિનંતી છે કે એ રીતે તમે ત્રણેયમાં આગળ વધો. અને હું આવતીકાલે હું રિક્વેસ્ટ કરીશ કે પાઠ પ્રભુ આપણે દિશાજી માતાજીને કહી અને એનું સ્ટેટસ કે એસાઇનમેન્ટ સબમિશન સ્ટેટસ, એટલે ઇવન આગળનું ભગવદ્ ગીતાનું ને બધાનું, અને બીજું કે સાધના ચાર્ટનું સ્ટેટસ, એ બે જરા આપણે લઈ લઈએ તો જસ્ટ ચર્ચા કરવા માટે જરૂરી છે. એટલે જો તમે ઈચ્છુક હો ને તમને એવું લાગે કે કાંઈક હેલ્પ ની જરૂર છે, કાંઈ ડિસ્કશનની જરૂર છે, તો આપણે સેપરેટલી બી કરી શકીએ છીએ. કાંઈ જેને કહેવાય ને ફોર્સફુલી કાંઈ નથી કરવાનું. ઇવન કોઈને એવું લાગે કે લેવલ 2 થી લેવલ 3માં ઇમિડિયેટલી નથી જવું, તો ત્યારે ઓલ રાઈટ, તમે લેવલ 2માં પણ કન્ટિન્યુ કરી શકો છો. નેક્સ્ટ રાઉન્ડ લેવલ 2 નો ચાલુ થાય, તમે એમાં આગળ વધી શકો છો. સો એટ ઓલ કોઈ જ પ્રોબ્લેમ નથી. પણ અગર તમે આટલા આગળ સુધી આવ્યા છો તો હજી વધુ આગળ આવો તો આનંદ થાય, રાઈટ. સો દેટ વે. ઓકે, હવે આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનીતિ નામિને નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણી નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશધારિણી શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત શ્રી ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સદગુરુ સ્વામી કી જય. આજે કીર્તન ચાલુ હતું, તમે આવ્યા ત્યારે, એ વિષ્ણુજન સ્વામીનું કીર્તન હતું. પ્રભુપાદને વિષ્ણુજન સ્વામીના કીર્તન અત્યંત પ્રિય હતા અને એ પ્રભુપાદ હતા ત્યારે જ એ દેહ છોડીને જતા રહ્યા હતા. પ્રભુપાદે એમના મેમોરિયલ લેક્ચરમાં કીધું છે કે હી કેમ ફ્રોમ વૈકુંઠા
વૈકુંઠમાંથી આવેલા હતા એટલે એમના કીર્તન જે હતા બહુ જ જેને કહેવાય કે આપણને કર્ણરમ્ય લાગે, બરાબર, આનંદ આવે આપણને. સો તમે યુટ્યુબમાં વિષ્ણુજન સ્વામી કીર્તન કરીને સર્ચ કરી શકો છો. અદ્ભુત કીર્તન કરાવતા હતા. ઓકે, સો અને કીર્તન જે છે એ બહુ જ ઇફેક્ટિવ વસ્તુ છે. જે બી યાત્રામાં આવ્યા છે, શોભા માતાજી, વિંદી માતાજી, નીતાજી, બધાને ખબર છે કે કેવી રીતે કેટલું આપણે 1 દિવસ 2 દિવસ 3 દિવસ સાથે કીર્તન સાંભળીએ ને ઓટોમેટિકલી તમને એનું રિયલાઇઝેશન થાય કે ઓહો ભગવાન ઘણા નજીક લાગે છે, રાઈટ? સો લાઈક ધેટ. ઓકે, સો મનદીપ પ્રભુ તમે શેર કરશો? યસ પ્રભુજી. મારી સ્ક્રીન દેખાય પ્રભુજી? હા, દેખાય છે. યસ, બધાને દેખાય છે? હાજી પ્રભુજી. હા પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. તો ભક્તિ રસા અમૃત સિંધુ એની ઇન્ટ્રોડક્શન છે અને પરિચય છે, અને પ્રકરણ 1-2 આપણે મે બી ટુ સમ એક્સટેન્ટ મે બી 18 કે 19 સ્લાઇડ સુધી લીધું હતું, પણ ધીસ ઇઝ એકદમ પાયો છે આ, એટલા માટે ક્વિકલી રિકેપ પણ કરશું. આ જે જગ્યા છે એ રાધા દામોદર મંદિર વૃંદાવનની છે. ત્યાં બહુ જ નાની જગ્યામાં પ્રભુપાદ છે, 12 વર્ષ સુધી રહ્યા. એટલી નાની 3 ફૂટ બાય કંઈક 4 ફૂટ જેટલી જગ્યા છે, અને સામે એમને એમની બારીમાંથી રૂપ ગોસ્વામી મહારાજની ભજન કુટીર અને સમાધિ દેખાય, એવી રીતે ત્યાં રહેતા હતા. અને ત્યાં આગળ એમને ભાગવતમના શરૂઆતના 3 ખંડ અને ઘણું બધું જેને કહેવાય કે સાહિત્ય આપણા માટે લખી આપ્યું. રૂપ ગોસ્વામી મહારાજની સાક્ષાત ત્યાં અનુભૂતિ થાય, એટલી જબરજસ્ત જગ્યા છે. અને ત્યાં આગળ એમના પ્રભુપાદની બી જગ્યા છે, એટલે આપણે ત્યાં જઈએ સમજો યાત્રા જવાની છે તો ત્યાં બેસીને અમે જરૂર એકાદ માળા કરીએ. અને ત્યાં આગળ બધા ફેરા પડતા હોય, એટલે બધા ગોસ્વામીઓની ત્યાં આગળ સમાધિ છે, એટલે એકદમ પાવરફુલ પ્લેસ જેને કહી શકાય કે બધા ભક્તોની હાજરી આપણને અનુભવાય. ઓકે, નેક્સ્ટ પ્રભુજી. તો શ્રી રાધા ગોવિંદના ચરણ કમળોમાં આપણે પ્રણામ કરીએ, ઇસ્કોન મંગલુરુના, કે જેમની પ્રેરણાથી આપણે બધા અહીંયા વર્ચ્યુઅલ માધ્યમમાં ઉપસ્થિત થઈને આ ભક્તિ રસામૃત સિંધુ રૂપી જ્ઞાનને લેવા માટે તત્પર બન્યા છીએ. એને સમજવું, એને બોલવું, એને સાંભળવું એ આખું માત્ર કૃપા અને કૃપાના આધારે જ શક્ય છે, અધરવાઇઝ બિલકુલ શક્ય નથી. એટલો એ જેને કહેવાય ને કે દિવ્ય જ્ઞાનનો સાગર છે. હા, નેક્સ્ટ. યસ. તો પ્રસ્તાવનામાં શું આપ્યું છે એમને એ આપણે જોવાનું છે, કે પ્રસ્તાવના જે છે એ પ્રસ્તાવના એટલે કે પ્રિફેસ જેને કહેવાય, એમાં 2 વસ્તુ આપી છે. એક તો ભક્તિ રસામૃત સિંધુની હિસ્ટ્રી શું છે, એનો ઇતિહાસ શું છે, અને એનો ઉપયોગ શું છે. 2 વસ્તુ. ઇતિહાસમાં શું છે કે સૌથી પહેલા તો રૂપ ગોસ્વામી જેમને આ ગ્રંથ લખ્યો એમની શું જગ્યા છે, એમનું શું સ્થાન છે. એનું છે કે એ આ 6 ગોસ્વામીઓમાંના એક છે, અને કૃષ્ણ સાથે એક્સપ્લિસિટલી જેને કહેવાય ને કે કનેક્ટેડ, એક્સપ્લિસિટલી બહુ જ જેને કહેવાય પ્રભુપાદ એવું કહે છે કે અંતરંગ રીતે સંકળાયેલા, ડાયરેક્ટ આપણને કૃષ્ણ આપી શકે. લોકો ત્યાં આગળ મેં જોયા છે કે ત્યાં એમની જે સમાધિ છે અથવા તો ભજન કુટીર છે, ત્યાં આગળ બેસીને લોકો મતલબ 6 કલાક સુધી ત્યાં આગળ લોકો જપ કરતા હોય, કીર્તન કરતા હોય. તમે નહીં માનો, બધા બહારથી આવેલા લોકો, આપણા ભારતના લોકો, કારણ કે એ ડાયરેક્ટ કૃષ્ણ આપી શકે છે આપણને, રાઈટ? અને એમની આ જે ગ્રંથ જે છે એ નેક્ટર ઓફ ડિવોશન અથવા ઉપદેશ ભક્તિ રસામૃત સિંધુ એ જે છે એ ચૈતન્ય મહાપ્રભુની પરંપરામાં આવેલું ભક્તિનું વિજ્ઞાન છે. અને આપણે જે છે એ જેમ જેમ આમાં આગળ વધતા જઈએ એમ આપણને એમનું જો જ્ઞાન મળે, એમના જો આશીર્વાદ મળે અને આપણી ભક્તિનો વિકાસ થાય, તો આપણે પણ બીજા ઘણા બધા ભક્તોની જેમ રૂપાનુગા કહી શકાય. રૂપાનુગા એટલે રૂપ ગોસ્વામીની પરંપરામાં આપતા એને, બરાબર. પછી આ જે ભક્તિ રસામૃત સિંધુ છે એનો ઉદ્દેશ્ય શું છે, એના 6 ઉદ્દેશ્ય આપેલા છે. કે વ્યક્તિને ગોસ્વામી બનાવી શકાય. ગોસ્વામી એટલે શું કે પોતાની ઇન્દ્રિયોનો સ્વામી, રાઈટ? પોતાના ઇન્દ્રિયોનો સ્વામી બનાવી શકાય. ગોસ્વામી, ગો એટલે ઇન્દ્રિયો, ગો એટલે ગાય પણ થાય અને ઇન્દ્રિયો પણ થાય. ઇન્દ્રિયોના સ્વામી એટલે સામાન્ય રીતે ગૃહસ્થ જીવન જીવતા જ આપણે જે કંઈ પણ આપણું રોજનું કાર્ય કરતા રહીએ છીએ, કાર્ય કરતા આપણે ઇન્દ્રિયોના સ્વામી બની શકીએ અને ભગવાનને આપણું જીવન સમર્પિત કરી શકીએ, એટલી આ ગ્રંથમાં ક્ષમતા છે. તમને કઈ વખતે પણ વાત કરી હતી કે દાખલા તરીકે ઉપદેશામૃત છે રૂપ ગોસ્વામીજીનું, કે આ ભક્તિ રસામૃત સિંધુ છે. જ્યારે પણ એમ લાગે કે કૃષ્ણ ભાવનામૃત માંથી થોડુંક આપણું ઓછું થઈ ગયું છે, દોડતા જઈને એને પકડી લેવાય, એવા ગ્રંથો છે.
કે માનો પાલો કેમ નાનો બાળક ચાલી લે એમ ચાલી લેવા. એક તમે આમ ખોલીને વાંચો એક એક એનો શ્લોક, એક અન્યાભિલાષિતા શૂન્યમાં આગળ આવશે. તમને તરત જ એમના આશીર્વાદની અથવા તો એમના જે કહેવાય ને કે બોલની અનુભૂતિ થાય કે આપણને કહે છે કે અન્યાભિલાષિતા શૂન્યમ, એ બધું જ આગળ આવશે. બધું આપણને એ ખબર પડે. પછી આપણને બીજું શું સમજાવે છે કે આપણો જે ભૌતિક રસ છે, બહુ બધા રસ છે, રાઈટ, જાત જાતના. કેરીનો રસ તો એક રસ છે, એવી રીતે આપણને બહુ બધી વસ્તુઓ ખાવાનો રસ હોય જાત જાતનો. હા, અને પછી ઘણું બધું પહેરવાનું, ઓઢવાનું, ફરવાનું, મળવાનું, બોલવાનું, આનંદ કરવાનો, ઘણા બધા રસ હોય. પણ ભૌતિક રસની સાથે લીઝ કમ્પેરિઝન કે ભક્તિ રસ, એનું આમ તાજવામાં તોલીને બતાવે આપણને. એવી આ ગ્રંથની જેને કહેવાય કે શક્તિ છે. પછી પ્રેક્ટિકલી આપણે આપણા રોજિંદા જીવનમાં, આપણા ભૌતિક જીવનમાં જ્યાં પણ રહેતા હોઈએ, જે પણ પોઝિશનમાં હોઈએ, એ પોઝિશનમાં ભક્તિમય સેવાને કેવી રીતે આપણે એડ કરી શકીએ, એનું જ્ઞાન આપણને આ ગ્રંથમાં મળે છે. જ્યાં જતા હોઈએ, જેવી રીતે પણ રહેતા હોઈએ, રાઈટ. કેવલ પ્રભુ આવ્યા છે કે નહીં મને ખબર નથી. કેવલ પ્રભુ હરે કૃષ્ણ બાંગ્લાદેશમાં છે, પણ એમનું મેં ચાર્ટ જોયો, ઓ માય ગોડ, એવરી ડે ઇઝ અટેન્ડિંગ મંગલા આરતી. એમના માળા ચાલુ હોય છે, બહુ સરસ. અને ડેલી ભગવદ્ ગીતા વાંચવાની. સો જ્યાં હોય ત્યાં આગળ જે પણ પરિસ્થિતિમાં હોય, દાખલા તરીકે હમણાં જિજ્ઞેશ પ્રભુ દેખાયા, એમની ઓપીડી ચાલુ છે, રાઈટ. કમિટમેન્ટ છે, રાઈટ. એટલે એવી રીતે બધા, અને જે બીજું બધું છોડીને અત્યારે ધ્યાનથી બેઠેલા છે એ બધા પણ, રાઈટ. કેવી રીતે આ શક્ય બન્યું, એ આપણને એમની કૃપાથી જ શક્ય બને. અને આપણને આગળ કેવી રીતે વધારે શક્ય બનાવવાનું છે એ પણ આપણને આ ગ્રંથમાં શીખવા મળે. પછી આપણો જે શુદ્ધ પ્રેમ જે છે, એ 5 અલગ અલગ પ્રકારના રસોમાં આપણે વિકાસ કરી શકીએ. પ્રભુપાદ એવું કહે છે કે આપણા બધાની એક પોઝિશન છે કૃષ્ણના જગતમાં. આપણે કૃષ્ણ સાથે આ 5 રસમાંથી કોઈ એક રસ સાથે સંકળાયેલા છીએ. આપણે જ્યારે બહુ જ આપણો ભક્તિનો વિકાસ કરીએ અને ખૂબ સેવા કરીએ, ત્યારે આપણને રિયલાઇઝ થાય કે હું આ 5માંથી કયા રસમાં કૃષ્ણજી સાથે સંકળાયેલો છું. એ આપણને જ્ઞાન જે મળે, બરાબર. તો આ 5 રસો શું છે, કયા કયા છે, એ આપણને આ ગ્રંથમાંથી જ્ઞાન મળે છે. પછી આપણે જો કૃષ્ણજીને પ્રેમ કરી શકીએ તો વિશ્વની દરેક જીવને પ્રેમ કરી શકીએ. માત્ર મનુષ્ય નહીં, પ્રાણીઓ, પક્ષીઓ, વનસ્પતિઓ, બધાને નિર્ભેળ રીતે, જેને કહેવાય ને કે ચોખ્ખો પ્રેમ, શુદ્ધ પ્રેમ કરી શકીએ, એનું જે વિજ્ઞાન છે આપણને શીખવા મળે છે. અને આપણને જીવનમાં એકચ્યુઅલી હું હમણાં અમુક ભક્તોનું જેને કહેવાય કે ઇન્ટરવ્યુ જોઈ રહ્યો હતો. તો એકચ્યુઅલી માયાપુર જઈને આવે, માયાપુરના જ ભક્તો હતા, અને એમના બાળકો છે એ ગુરુકુલમાં ત્યાં આગળ મૂકેલા છે. એટલે એમને એક ભક્તને પૂછ્યું કે તમારી શું મહત્વાકાંક્ષા છે, તમારો બાળક મોટો થઈને શું કરે? તો એના શબ્દો મને આમ એકદમ તેને કહેવાય ને કે લાગી આવ્યા, જે અહીંયા આગળ લખેલા છે. એકચ્યુઅલી નસીબ જો કે અહીંયા આગળ પણ સેમ શબ્દો છે કે મારો પુત્ર જે છે એ જીવનમાં બીજું કાંઈ પણ કરે, પણ હી મસ્ટ બીકમ અ પ્રેક્ટિસિંગ ડિવોટી. એટલે એને જીવનમાં ડે ટુ ડે લાઈફમાં બીજું કાંઈ પણ થાય, બીજું કાંઈ પણ કરતો હોય, પણ એ જે ભક્તિમય સેવાનો અભ્યાસ છે એ એનો એકદમ અઠંગ રીતે ચાલુ રહે, રાઈટ. એકદમ જેને કહેવાય નોન સ્ટોપ. અને બીજું બધું એકોમોડેટ એમાં કરવાનું. આપણે પેલી એક નાની બરણી હોય, આપણે વિડીયો આવે છે, રાઈટ, મેનેજમેન્ટનો વિડીયો આવે, 7 habits of highly effective people ને એ બધા બતાવે, રાઈટ. પ્રાયોરિટાઇઝેશન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. જીવનમાં શું પ્રાયોરિટી છે? એટલે બરણીમાં પેલા એમ કે કેટલી જગ્યા છે, તો મોટા મોટા બોલ્સ નાખે, તો 4-5 બોલમાં આખી બરણી ભરાઈ જાય. તો કે હવે બરણી ભરાઈ ગઈ, તો ક્યાં ભરાઈ ગઈ? પછી એ બોલની વચ્ચે નાના નાના કાંકરીઓ નાખે, કે હવે ભરાઈ ગઈ, કે હા ભરાઈ ગઈ. પછી કે નાના હજી પણ જગ્યા છે, તો એમાં રેતી નાખે, તો રેતી પણ જતી રહે, હવે ભરાઈ ગઈ, ક્યાં ભરાઈ ગઈ. પછી ઉપરથી પાણી નાખે, તો પાણી જતું રહે. એટલે ધેટ મીન્સ કે જીવનમાં ઘણી જગ્યા, ઘણો સમય, આપણે એમ વાત કરીએ સમય નથી, પણ સમોર અધર્વે આપણે કાઢી શકીએ. પણ સૌથી પહેલું શું મૂકવું છે? તો એ એમનો એ જવાબ હતો એ ડિવોટીનો, માયાપુરના, કે મારો પુત્ર જે છે ગુરુકુલમાં મેં એટલે મૂક્યો છે કે વોટ એવર એલ્સ હી ડઝ ઇન હિઝ લાઈફ, હી મસ્ટ બી અ પ્રેક્ટિસિંગ ડિવોટી. મને એમ સ્ટ્રાઇક થઈ ગયું, આઈ ઓપનર. આપણે આપણા બાળકો માટે કે આપણા માટે આપણે શું કલ્પના કરીએ કે વી હેવ ટુ બી સો મચ રીચ, ઓર વી શુડ હેવ વેરી હેલ્ધી લાઈફ. આપણે પૈસા હોવા જોઈએ, અને સરસ હેલ્ધી બોડી હોવું જોઈએ, અને તેજ દિમાગ, અને છેક છેલ્લે સુધી આપણી બધી ઇન્દ્રિયો કાર્યક્ષમ હોય, અને બધા જ જે આનંદો છે, સંસારના સુખ છે, ભોગવી શકીએ. આ બધું હોય. પણ તમે જુઓ રિયલાઇઝેશન શું છે?
એ ત્યાં આગળ રહે છે અને બહારથી બધું છોડીને આવેલા છે, પણ એમનું એવું છે કે ધીસ ઇઝ ધ રિલાયન્સ પ્રેક્ટિસિંગ ડિવોટી. આપણને આ શબ્દનો મતલબ નથી ખબર પડતી કે હંમેશા ભક્તિમય સેવાનો અભ્યાસ કરતા રહેવું એનું મહત્વ શું છે. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, રાઈટ. આખા જીવનમાં જે કર્યું હશે એ અંતકાળે યાદ આવશે, અને અંતકાળે જો યાદ આવશે કૃષ્ણજી કે ભક્તિ સેવા એમની કે ભગવાનના ભક્ત કંઈ યાદ આવશે તો we need not to come back. Then we can straight away transfer ourselves to Krishna. એટલે પ્રેક્ટિસિંગ એટલે જે ભક્તિમય સેવાને આપણે કરતા રહેવાનો અભ્યાસ કરતા રહેવાનું મહત્વ શું છે. જો હું કરતો રહીશ તો મને ચોક્કસ અંતકાળે યાદ આવશે, કારણ કે મેં આખી જિંદગી કર્યું છે, રાઈટ. આખી જિંદગી મેં મંગળા આરતી કરી છે, આખી જિંદગી મેં 16 માળા કરી છે, આખી જિંદગી મેં રોજ ભગવદ્ ગીતા ભાગવતમ વાંચ્યું છે, હે, અને આખી જિંદગી મેં ભગવાનને અને ભગવાનના ભક્તોને પ્રાર્થના કરી છે. તો ચાન્સીસ વધારે છે કે મને અંત સમય પણ યાદ આવે, રાઈટ. અને અંત સમય યાદ આવે તો પછી તો જીવનમાં પાસ થઈ ગયા ને. પેલી એક્ઝામ પ્રભુપાદે બહુ સરસ લખે છે અંદર કે કૃષ્ણ ભાવનામૃતમાં જીવતા જે લોકો છે એમની પરીક્ષા મૃત્યુ સમયે છે કે ખરેખર કેટલું કૃષ્ણ ભાવનામૃત જીવ્યા છે. બહાર ગમે તે લાગતું એ અલગ વાત છે, ખરેખર જો વ્યક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં જીવ્યો હોય તો મૃત્યુ વખતે પણ કૃષ્ણને યાદ કરી શકે અને એનું જીવન સફળ પાસ. અને આપણને તો ખબર નથી કઈ મોમેન્ટે આપણે મરી જશું, 5 મિનિટ પછી, 5 દિવસ પછી, 5 મહિના પછી, 5 વર્ષ પછી, કાંઈ ખબર નથી. એટલા માટે અત્યારનો જે ટાઈમ છે દેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટાઈમ ઓફ અવર લાઈફ, રાઈટ. જીવનનો સૌથી ઇમ્પોર્ટન્ટ ટાઈમ છે. બીજી બધી સ્ટ્રગલ હોય એની ના નથી. જીવનમાં આર્થિક સ્ટ્રગલ હોય, સામાજિક સ્ટ્રગલ હોય, માનસિક સ્ટ્રગલ હોય, કૌટુંબિક સ્ટ્રગલ હોય, બધું જ ટાઈપની સ્ટ્રગલ હોય, પણ એ બધું જે છે એને આપણે સાથે લઈને ચાલવાનું છે. પણ હોવું જોઈએ કે લક્ષ્ય શું છે. એટલે ભક્તિમય સેવાનો અભ્યાસ આ શબ્દો બહુ જ મહત્વનો છે. ઓકે, નેક્સ્ટ પ્રભુજી શ્રીલા રૂપ ગોસ્વામી વિશેનું જે વર્ણન છે, ગઈ વખતે પણ મેં પૂછ્યું હતું કે અહીંયા રૂપ ગોસ્વામી છે અને એમના આરાધ્ય અહીંયા આગળ વિગ્રહ છે, એ વિગ્રહ કોણ છે? હરે કૃષ્ણ, કોણ કહેશે? ગોવિંદદેવજી જયપુર. હરી બોલ. ગોવિંદદેવજી જયપુરના છે. ઓકે, સો રૂપ ગોસ્વામી મહારાજ છે, એમને એમના આરાધ્ય દેવી છે. કેમ? આનું ઇમ્પોર્ટન્સ શું છે? વાય? બીકોઝ જ્યારે કૃષ્ણજીના પુત્રના પુત્ર વજ્રનાભજીએ એમની દાદીને પૂછ્યું હતું કે આપણે એમની પ્રતિમા બનાવીએ એક્ઝેક્ટલી એમના જેવી, રાઈટ. ત્યારે એ જે 3 પ્રતિમાઓ એમને બનાવી અલગ અલગ, એમાંની આ એક પ્રતિમા છે. અને આ બધી પ્રતિમાઓ જે છે એ જેને કહેવાય અપ્રાપ્ય થઈ ગઈ હતી, કારણ કે ગૌતમ બુદ્ધ આવ્યા અને પછી શંકરાચાર્યજી આવ્યા, એટલે બધું જ જેને કહેવાય કે ભક્તિનું સાયન્સ જે છે ઓલરેડી જેને કહેવાય ઇટ વોઝ અંડરગ્રાઉન્ડ. પછી એક એક જગ્યાએથી એમને પ્રેરણા થઈ કે અહીંયા આગળ નીચે છે મદન મોહનની મૂર્તિ, ઇવન શ્રીનાથજીની મૂર્તિ, રાઈટ. સો એવી રીતે એ દરેક એમને સ્વપ્નમાં આવે છે, એમને દૂધ આપી ગયા અને પછી સ્વપ્નમાં આવે છે અને પછી ખોદાવે છે અને નીકળે છે, બરાબર. તો એવી રીતે આ મૂર્તિ જે છે એની પૂજા કરતા હતા. પછી રઘુનાથ દાસ ગોસ્વામી કરે છે. તો આજે રૂપ ગોસ્વામી જે છે એમને જાણવા એટલે જરૂર છે કે જેટલો આપણે ગોસ્વામીઓ સાથેનો સંબંધ બંધાશે ને આપણા મનમાં એમની ઇમ્પ્રિન્ટ જેટલી તાજી થશે ને, કારણ કે ભક્તિનું વિજ્ઞાન છે ને એ દાસ દાસાનું દાસ દાસાનું દાસ દાસાનું દાસ છે. દાસના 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 દાસ. એવી રીતે જો આપણી ભાવના મારી કેળવાતી જાય તો ચોક્કસ મને ભક્તિના જ્ઞાનનો જે પ્રસાદ છે મળે, રાઈટ. મેં તમને કીધું હતું કે એ સિસ્ટમમાં સૌથી વધારે જો ઈચ્છા કરવા જેવી હોય તો કે ભગવાન કૃષ્ણને સૌથી વધારે સેવા કોણ કરે? તો રાધાજી સેવા કરે. રાધાજીને સેવા કરવામાં હેલ્પ કરે કોણ? એમની સખીઓ બધી હેલ્પ કરે, રાઈટ. એમની આજે મુખ્ય અષ્ટસખી, અગેન રાધા માધવની સાથે અષ્ટસખી હોય છે, રાઈટ. હંમેશા અષ્ટસખી દરેકના હાથમાં કંઈકનું કંઈક હોય. કોઈના હાથમાં ફૂલ હોય, કોઈના હાથમાં શણગાર માટેની ટોપલી હોય, કોઈના હાથમાં જેને કહેવાય કે માળા હોય. તો એવી રીતે બધી જ વસ્તુઓ એ રાધાજીને આપે, રાધાજી જે છે કૃષ્ણને અર્પણ કરે. એટલે આખું આ સાયન્સ જે છે એ એવું છે કે કૃષ્ણજીને રાધાજી સર્વ કરે, રાધાજીને એમની સખીઓ સર્વ કરે. તો આપણે શું કરવાનું? એમની સખીઓની સેવા કરવાની કામના કરીએ આપણે, તો આપણો વૃંદાવન વાસ પાકો થઈ જાય. વૃંદાવન વાસ એટલે ખાલી ઉત્તર પ્રદેશના વૃંદાવન ગામમાં જઈને વસવું એમ નહીં. આપણે જ્યાં હોઈએ ત્યાં આપણે વૃંદાવન થઈ શકે. શ્રીલા પ્રભુપાદ એવું કહે છે. જો આપણે એ કોન્શિયસનેસ એ ચેતનામાં જીવી શકીએ, આ ગ્રંથનું આપણે વાંચન કરીએ ને તો આપણને લાગે કે 1 કલાક 2 કલાક નામનિષ્ઠા પ્રભુ કહે 1 કલાક વાંચ કરો ને તો વાંચ કર્યું કહેવાનું, નહીં તો વાંચ્યું નહીં કહેવાનું. મને
લાઈક ધેટ. પણ ઇમ્પોર્ટન્ટ છે કે ધીરે ધીરે આપણે અહીંયા 20 મિનિટની લિમિટ રાખી છે સાંજના ચાર્ટમાં, રાઈટ? 20 મિનિટ એટલીસ્ટ પ્લીઝ સ્ટાર્ટ વિથ ઇટ. તો એ વાંચીએ ને તો આપણને ખરેખર ઘણી વાર એવું થાય કે આ જે સમય મેં વાંચ્યું ને એ સમય હું અહીંયા હતો નહીં, આ સમય હું કદાચ આધ્યાત્મિક જગતમાં હતો, એવું લાગે આપણને. એટલા માટે આ બધા પુસ્તકો છે, લાઈવ પુસ્તકો છે. પ્રભુપાદ એવું કહે છે કે મારા પુસ્તકો જે છે એને કોઈ અડે ને તો પેલો લાઈવ વાયરને અંધારામાં કરંટ લાગે, એવું ચોક્કસ કરંટ લાગે. એટલે એ ભાવ સાથે આપણે વાંચીએ તો એમને રૂપ ગોસ્વામીની સાથે આપણે સંબંધ બંધાય, એમની પુસ્તક વાંચીને સંબંધ બંધાય, એમને જાણીને. 1489માં સારસ્વત બ્રાહ્મણના પરિવારમાં એ જન્મેલા હતા અને નવાબ હુસેન શાહ જે બંગાળના જે કહેવાય કે નવાબ હતા એના ચીફ સેક્રેટરી હતા, રાઈટ? અને એમને રામકેલીમાં પહેલી વાર ચૈતન્ય મહાપ્રભુને મળ્યા અને ઇમિડિયેટલી ત્યાં સુધી એમની લાઈફ કેવી હતી? એરિસ્ટોક્રેટિક લાઈફ. આજકાલમાં તમે એમ કહો કે દિલ્હીમાં કોઈ વ્યક્તિ એવી રીતે જીવતો હોય કે રોજે એને પ્રાઇમ મિનિસ્ટર, પ્રેસિડેન્ટને મળવાનું હોય અને ડાયરેક્ટલી ડીલિંગ વિથ ધેમ. હવે તમે સમજો કે પાવર સેન્ટર હોય એની સાથે જ્યારે માણસ જીવતો હોય ને તો બધા જ જે બિઝનેસમેન હોય કે ઉદ્યોગપતિ હોય કે મોટા મોટા જેને કહેવાય કે શ્રીમંત કુટુંબના લોકો હોય અથવા તો મોટા મોટા ધર્મગુરુ હોય, બધા જ જે છે એમના કંટ્રોલમાં આવે, રાઈટ? બધા જ એમને અપ્રોચ કરે કારણ કે પાવર પોઝિશન છે, રાઈટ? એ પોઝિશનમાં એ હતા. એવરી ડે એવું કહેવાય કે હી યુઝ ટુ મીટ ઓલ ધ એરિસ્ટોક્રેટિક પીપલ ઓફ ધ કન્ટ્રી. બધા જે દેશના પાવરફુલ લોકો હોય એમને મળવા આવતા. એટલે એ જીવન હતું ને ખૂબ પૈસો. એટલે એટલા બધા બુદ્ધિશાળી નવાબને તો શું હોય, નવાબને એવા માણસો જોઈએ કે એનું રાજ્ય છે બરાબર ચલાવી શકે, એને પોતાને તો જે મોજ મજા કરી શકે, બાકી રિયલ જે એડમિનિસ્ટ્રેશન હોય, જે બ્યુરોક્રેટિક પાવર હોય એ એના મંત્રી પાસે. અને જે રૂપ ગોસ્વામી જે છે એ અમારા એક ચીફ સેક્રેટરી હતા. સો પાવરફુલ, સો પાવરફુલ. એમને એકચ્યુઅલી બ્રાહ્મણોએ જ્ઞાતિની બહાર કરી નાખ્યા હતા કે તમે એક તો પહેલા બ્રાહ્મણ એ વખતેનું તો આખું બ્રાહ્મણ હતું એટલે વેદિક ઘણું બધું એ સમય હતું. એ નહીં કે વૈદિક સમય જેટલું હતું પણ વૈદિક સમયનું ઘણું બધું હતું. એટલે કે બ્રાહ્મણ છે નોકરી સ્વીકારી ના શકે. નોકરી કરે એટલે એને ગણાય કે એ નોકર બન્યો. નોકર બન્યો એટલે એ સ્વતંત્ર રીતે ભગવાનની જેને કહેવાય આરાધના ના કરી શકે. આઉટ. ને એ બી કોનો પાછો? નવાબનો કે મોહમ્મદન કે મુસલમાનનો કે નોકર બન્યા છે. એટલે બંને ભાઈઓને નાત બહાર કરી દીધા. એટલે એમને દબીર ખાસ અને બે નામ છે, એ બે નામથી એમને they became Mohammedan also, right? Completely converted. અને જેને કહેવાય ને કે ડે ટુ ડે લાઈફમાં એવા બધા એમના એ હોય બધા જ ડિસિઝનો જે હોય ને એમને લેવાના હોય, કઈ રીતે ક્યાં શું નક્કી કરવું છે. ઓલ પાવર્સ આર વિથ ધેમ. અને જેવા ચૈતન્ય મહાપ્રભુને મળે છે રામકેલીમાં, બધું જ નક્કી, એકદમ માઇન્ડમાં ક્લિયર. This is not what for I am here. ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત કૃષ્ણ છે. એમને તરત આમાં શું છે કે જે લેવલની વ્યક્તિ હોય સામે તરત જ બીજા લેવલની વ્યક્તિને સમજી જાય, રાઈટ? કે આ વ્યક્તિ કોણ છે. તરત જ ખબર પડી કે કૃષ્ણજી પોતે આવેલા છે. અને તરત જ પ્રયાગમાં બીજી વાર મળે છે, પ્રયાગ ધામમાં. અને 10 દિવસ સુધી ચૈતન્ય મહાપ્રભુ એમને ઉપદેશ આપે છે શાસ્ત્રનો. અને એવું જ્ઞાન આપે છે કે જે આપણા માટે આ ભક્તિ રસામૃત સિંધુમાં મૂકી જાય છે. એટલે એમને રસાચાર્ય કહેવામાં આવે છે. રસ જે છે ભક્તિનો રસ, એ રસ આપવા વાળા આ જે છે આપણા રૂપ ગોસ્વામી મહારાજ છે. અને એમને શું શું લખ્યું? ઉપદેશામૃત, વિદગ્ધ માધવ, લલિત માધવ, ભક્તિ રસામૃત સિંધુ, બધું જ એમને લખ્યું. આપણા જે શિલા પ્રભુપાદ છે એમને રૂપ ગોસ્વામીના ચરણ પકડ્યા છે, રાઈટ? શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે. આપણે મંગલાચરણમાં પહેલો જ શ્લોક લઈએ છીએ, સ્વયં રૂપમ કદામયમ દદાતિ સ્વપદાંતિકમ. ક્યારે મને તમારા ચરણ કમળોમાં સ્થાન આપશો? હું કેમ અહીંયા આગળ આટલું પંડર કરી રહ્યો છું, રાઈટ? ગ્રંથ ના લખવા વાળા સાથે જો આપણો ભાવ, જો આપણો જેને કહેવાય ને આત્મીયતા, જો આપણે જેને કહેવાય કે રિસ્પેક્ટ આપણું એમની સાથે, એમના ચરણ સાથે સંકળાય ને પછી એનું જે રસ, કારણ કે આ તો રસાચાર્ય છે. ભક્તિનો રસ લેવો હોય તો રસાચાર્ય જે છે રસ આપી રહ્યા છે એમની તો આપણે શરણાગતિ લેવી પડે ને. એટલા માટે અહીંયા આગળ પંદર કરું છું. શ્રીલા પ્રભુપાદ ત્યાં આગળ 12 વર્ષ રહ્યા. વૃંદાવનમાં ઘણી બધી જગ્યાઓ છે. કેમ? રાધા દામોદરમાં 12 વર્ષ રહ્યા. Because he knew રૂપ ગોસ્વામી અહીંયા છે, રાઈટ? એમની સામે રહીને. અને પ્રભુપાદ 2 જ કલાક સુતા, રાઈટ? દિવસના 22 કલાક એ એની સામે
જેને કહેવાય કાં તો કીર્તન કરતા, બુક્સ લખતા, બધું જ જે કહેવાય કે ત્યાં આગળ બેઠા બેઠા એ બધું જ કાર્ય કરતા હતા. સો આ વખતે જે આવશે બધાને ખૂબ મારું હૃદયપૂર્વકનું આમંત્રણ છે કે જરૂર તમે આમાં જોઈન થાઓ. એકલા જઈએ ને તો એની તમે મહત્વ જ ન સમજી શકો. એના બે કારણ છે. એક તો કોઈ સમજાવવાનું ન હોય, અને છતાંય તમે જો ગાઈડ લઈ લો તો પણ જે ભૌતિક સંસર્ગ છે ને, જેને સત્સંગ કહેવાય, સાધના, સેવા અને સત્સંગ 3 પાયા મેં કીધા ને, એમાં ત્રીજો પોઈન્ટ છે સત્સંગ. બહુ જ જરૂરી છે કે સાથે એ લોકો કીર્તન કરતા હોય, રોજે એ લોકો સાધના કેટલાય વર્ષોથી કરતા હોય, જે આવ્યા હોય, સમજો 300, 400, 500 લોકો, મોટા ભાગના લોકોની બહુ જ લાંબા ટાઈમની સાધના હોય. બહારથી વ્યક્તિ એવો જ લાગે કે એ પણ ખાય છે, પીવે છે, સૂવે છે, એ પણ કપડાં પહેરે છે, રાઈટ, અમારા એમાં શું અલગ છે, પણ એની સાધના એટલી લાંબી, લાઈક નામાનિષ્ઠા પ્રભુ, રાઈટ, વર્ષોથી, કેટલાય વર્ષોથી, મેની ટાઈમ્સ, અને હી યુઝ ટુ ડુ 50 રાઉન્ડ્સ ડેલી, યુ નો. તો આપણે ધીમે ધીમે એક દિવસ, 2 દિવસ, મેં તમને કીધું, વિધિન 48 hours વી રિયલાઇઝ. મને પ્રભુપાદના એક શિષ્યએ કીધેલું યાદ આવે છે કે 48 કલાકમાં ચેતના તમારી બદલાઈ જાય છે આ બધા ધામમાં. એટલે આ જે રાધા દામોદર મંદિરમાં જ્યાં આપણે જઈએ, અદ્ભુત ત્યાં તમને અનુભવ થાય, અને રૂપ ગોસ્વામી મહારાજ ત્યાં જ છે એવું આપણને લાગે. નેક્સ્ટ પ્રભુ, મંદિર પ્રભુ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. મંદિર પ્રભુ. આ સ્લાઇડ है प्रभु जी? હાજી હાજી, યસ. તો આપણે આગળ શ્લોક ભૂલી ગયા, રાઈટ. એક દિવસ રૂપ ગોસ્વામી મહારાજને એવી ઈચ્છા થાય છે કે મારા મોટા ભાઈ જે છે એ કૃષ્ણજીને રોજ ભોગ લગાવે છે, પણ એ તો જેટલું મધુકરીમાં આવ્યું હોય. મધુકરી એટલે શું ખબર છે કોઈને? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. મધુકરી એટલે શું? યસ, બોલો ને પાર્થ પ્રભુ, ખ્યાલ હોય. એક ટાઈપની ભિક્ષા, મતલબ. પરફેક્ટ, રી બોલ. મરાઠી શબ્દ છે કદાચ. એ સંસ્કૃતનો જ શબ્દ છે પ્રભુ. મધુકરી એટલે એવું કે માંગીને લાવવાનું. એટલે એક તો આપણો અહમ જે હોય નાશ પામવું. તમે જુઓ, બંગાળના નવાબના ચીફ સેક્રેટરી હતા. ધનની તો શું વાત કરો છો સાહેબ, એમના પગે છે ને સોના મહરોના કળશ જે હોય એ ટકરાય. જ્યારે રૂપ ગોસ્વામી મહારાજે રિઝાઇન કર્યું ને તો એમને જેલમાં પૂરી દીધા હતા નવાબે. હાઉ કેન યુ ગો? તમારા વગર રાજ્ય ચાલે જ કેવી રીતે? હાઉ કેન યુ બી સો ઇરરિસ્પોન્સિબલ, રાઈટ? આજકાલ ઘણા લોકો કોર્પોરેટ્સમાં રાજીનામું મૂકે ને તો એની પર કઠોરમાં કઠોર પગલાં લેવામાં આવે. તો કે આખી કંપની એના ઉપર ચાલતી હોય, રાઈટ? એટલે કંપનીવાળા એને કનડે કે ન જવા માટે બધું કરે. એવી રીતે રાજાએ એમને પૂરી દીધા હતા, રાઈટ? અને રૂપ ગોસ્વામી મહારાજ તો પહેલા જ નીકળી ગયા. એમને ખબર હતી કે આ માણસ આવો છે, પણ સનાતન ગોસ્વામી મોટા હતા ને એમને મોટા ભાઈ હતા, જવાબદારી કે હું એને કઈ નથી, એમને પૂરી દીધા. અને રૂપ ગોસ્વામી મહારાજ બહારથી બધી વ્યવસ્થા કરે છે, રાઈટ? એમની પાસે 4 મોટી મોટી, જેને કહેવાય ને કે નાવડીઓ, નાવડી નહીં કે નાવડી કહો તો આપણને પેલી નાની જ કલ્પના આવે, પણ હા, શોભા માતાજી, બિની માતાજી, અમિતા માતાજી જેવી ત્યાં આવ્યા હતા. અને નાવડી એટલે એમાં 150-200 માણસ સાહેબ ઊભું રહે, અને ઊભું શું રહે, કીર્તન કરે, એટલી બધી જગ્યાએ એવડી મોટી નાવડી હોય. એટલે એવી નાવડીઓ ભરીને એમની પાસે સોનાના સિક્કા હતા. તમે વિચારશો, 4 નાવડી ભરીને. એટલે એટલું ધન હતું એમની પાસે. પછી એ બધું કરે છે, એની કેવી રીતે બહાર નીકળે છે, ક્યારેક અલગ ટાઈમનો પ્રસંગ છે, પણ એટલું ધન હોવા છતાં એ મધુકરી લઈને ખાતા હતા, રાઈટ? મધુકરી લઈને, એ મધુકરી એટલે માગવા જાય. એમાં 2 ફાયદા થાય. એક તો એમની નમ્રતા, એ તો મહાન હતા, પણ છતાંય હી હેઝ ટુ એસ્ટાબ્લિશ ધ સ્ટાન્ડર્ડ ને, એક બેન્ચમાર્ક બનાવવું પડે, રાઈટ? નહીં તો ગમે તે વ્યક્તિ કે હું બી ગોસ્વામી છું, એવું નહીં. સો એ માગીને ખાતા, અને જેના ઘરે જાય ને એની પાસેથી જ્યારે લે ત્યારે એને 2 શબ્દો કહે કૃષ્ણ ભક્તિના, અને તમે સમજો એના મુખેથી જે 2 શબ્દો નીકળે, સ્વાભાવિક છે, સીધા તીરની જેમ હૃદયમાં ઘૂસી જાય, રાઈટ? કારણ કે ડાયરેક્ટ શ્રી કૃષ્ણના પાર્ષદ હતા, રાઈટ? તો એટલો લાભ કરે જેના ઘરેથી કંઈક લઈ આવે. એટલે કે હું રોજ લઈ આવું છું અને જમાડું છું. મારા મોટાભાઈ જમાડે છે કૃષ્ણજીને, તો એમને તો એકચ્યુઅલી સાક્ષાત જમે છે એમનાથી, એમને ખબર હતી. તો એમને તો 32 પકવાનનો થાળ જમાડવો જોઈએ. આવું કંઈક થોડું 2-3 વસ્તુ જે લાવી આપ્યા એ જમાડવાનું. અને એવું વિચારતા જ હોય છે, અને ગ્રંથ લખતા હોય છે. અને એક નાની છોકરી આવે છે, વ્રજબાળા, અને આવીને કહે છે કે મહારાજ આ સીધું છે, કે તમે આ સીધું રાખો, કે એ તમે જે ભગવાનને ભોગ લગાવો છો એમાં વાપરજો. બધી જ આઈટમ હતી સીધામાં, હે, ગોળ, ઘી, આટો,
કાજુ, દ્રાક્ષ, બદામ, કેસર, પિસ્તા બધું જ અંદર હતું. અને રૂપ ગોસ્વામી મહારાજ જે છે એ બધું બનાવીને 32 પકવાન સરસ મખમખતા બનાવે, પ્રેમથી ખૂબ ભાવથી બનાવીને આપે છે. સનાતન ગોસ્વામી મહારાજ ધરાવે છે. ધરાવીને પછી જ્યારે એને પૂછે છે કે આ ભાઈ આ બધું આવ્યું ક્યાંથી? એટલે કે વ્રજબાળા આપી ગયા. રૂપ ગોસ્વામી મહારાજ આંખો બંધ કરે છે અને પછી કહે છે કે તું બી આંખો બંધ કર, રિયલાઇઝ કર, ખુદ રાધા રાણી આવીને આપી ગયા. કેન યુ ઇમેજિન? ખુદ રાધા રાણી. એટલે એટલું બધું એમનું જેને કહેવાય ને કે એ હતું કે વિશ કરે ને. આજે પણ હું વાંચતો હતો, પ્રભુપાદે બહુ લખ્યું છે કે જ્યારે તમે કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધો છો ને તો તમારી ઈચ્છાઓ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે યુ વિશ ઇટ એન્ડ ઇટ હેપન્સ. એટલે કંટ્રોલ, મતલબ કે આગળ આપણે જોઈશું અન્યાભિલાષિતા શૂન્યમ. શું કામ અન્યાભિલાષિતા શૂન્યમ કરવાનું? કે કશું મારવાનું નથી એના માટે નહીં. ઇટ મટીરિયલાઇઝિસ ઇમિડિયેટલી, કારણ કે તમારું બેંક બેલેન્સ એટલું વધતું જાય ને તો યુ હેવ ટુ બી વેરી કેરફુલ કે શું ઈચ્છા રાખવી ને શું ના રાખવી. શું કામ મારી પાસે 2000ની નોટ છે, હું 20 રૂપિયાનું દૂધ લેવા માટે 2000ની નોટ શું કામ આપી દઉં? રાઈટ? એક તો સાદું ઉદાહરણ છે કે આટલું બધું મારું એ શું કામ હું શુદ્ધ ભક્તિ ના માગું એમના ચરણો. That is what the point. Anyway, આપણે આગળ જઈએ. સો રૂપ ગોસ્વામીને આપણે કહેવાનું છે કે તમે અમને તમારા ચરણ કમળોમાં સ્થાન આપો અને આપણને ત્રણે ત્રણ કૃષ્ણ તત્વ, ભક્તિ તત્વ અને રસ તત્વ ત્રણે ત્રણ એ આપણને સમજાવે છે. રાઈટ? અને ચૈતન્ય મહાપ્રભુ દ્વારા વ્યક્તિગત રીતે એમને ઓથોરાઇઝ કરવામાં આવે. ઓથોરાઇઝેશન બહુ મહત્વનું છે. રાઈટ? આજકાલ તમે જુઓ તો ક્યાંય પણ ગમે ત્યાં લોકો પોતાના પેલા ટાઇટલ હોય ને પોતે જ લઈ લે કે હું પંડિત ફલાણા ફલાણા, અથવા મોટા મોટા મહાપપુ ધાધુ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આ બધું બધા લગાવતા હોય છે. એવું નહીં. ખુદ ભગવાન જ્યારે ઓથોરાઇઝ કરે કે યસ કે તમે ભક્તિના રસનું વિજ્ઞાન આપવા માટે તમે જેને કહેવાય કે રાઈટ રીતે સત્તાવાર વ્યક્તિ છો, સત્તાવાર વ્યક્તિ, તો એવી રીતે એમને ઓથોરાઇઝ કર્યા હતા. હા, મંડી પ્રભુ નેક્સ્ટ. ઓકે, ભક્તિ રસ વિરુદ્ધ જે આપણા બીજા બધા રસ છે એ સમજાવે છે કે ભક્તિ રસ અને આપણો જે ભૌતિક રસ છે એમાં શું ફેર છે. તો એને સમજાવવા માટે પહેલા એમને આ ભક્તિ રસામૃત સિંધુ જે છે એને અલગ અલગ કરી નાખ્યું કે ભક્તિ જે છે એ ભક્તિમય પ્રેમને ઉદ્ઘોષિત કરે છે. એટલે પ્રેમ, ભક્તિ એટલે ખાલી દેખાવ કેવું નહીં, મારા હૃદયમાં થોડો થોડો પ્રેમ જાગે. રાઈટ? શરૂઆતમાં એવું લાગે કે પ્રેમ કેવી રીતે જાગે? ભગવાન અહીંયા મારી યારે વાત કરે તો પ્રેમ જાગે, અથવા તો હું કંઈક ધરાવને ખાઈ લે તો પ્રેમ જાગે, અથવા તો હું કહું એમ કંઈક કરે તો પ્રેમ જાગે. પણ ના, ધીમે ધીમે જેમ જેમ આપણે કંઈક સાધના કરતા જઈએ, સેવા કરતા જઈએ, આપણે ભક્તોના સંગમાં આવતા જઈએ, ઓટોમેટિકલી એ પ્રેમ જાગે અને આપણને સેવા આપવાની ઈચ્છા થાય. અને સેવા કેમ કે દાખલા તરીકે મેં દાખલો આપ્યો તો કે માતા હોય પોતાના બાળકને બહુ પ્રેમ કરે છે, પણ એના માટે ખાવાનું જ ના બનાવે તો કંઈ પ્રેમ કહેવાય? તો બાળક એમ કે મમ્મી તું મને આખો દિવસ કે કરે છે, હું તને બહુ પ્રેમ કરું છું, બહુ પ્રેમ કરું છું, પણ તું મારા માટે ખાવાનું તો બનાવતી નથી. રાઈટ? એટલે કોઈ પણ પ્રકારના પ્રેમમાં સેવા નિહિત છે. આપણે સેવા શબ્દનો ઉપયોગ આપણે ના કરતા હોઈએ. રાઈટ? પણ સેવા કરીએ જ છીએ. આપણે આપણા કુટુંબની સેવા કરીએ છીએ, એના માટે આપણે મહેનત કરીએ છીએ. ગૃહિણી હોય તો સવારથી સાંજ સુધી બધા જ કામમાં, ઘરના કામમાં, ઘર સાફ કરવાથી લઈને ખાવાનું બનાવતી લઈને કંઈ પણ કામમાં પરોવાયેલી હોય. રાઈટ? વ્યક્તિ હોય તો એના ધંધાર્થે અથવા તો એના નોકરીમાં પરોવાયેલી હોય. કેમ? એ કુટુંબની સેવા કરે છે એ રીતે. પછી જ્યાં જાય છે, જ્યાં નોકરી કરે છે, જ્યાં ધંધો કરે છે, ત્યાં પોતાના ગ્રાહકની અથવા તો નોકરી કરતો હોય તો પોતાના જે સુપિરિયર છે એની સેવા કરે છે. પ્રભુપાદ કહે છે કે અ હ્યુમન ઇઝ બાય નેચર અ સર્વન્ટ. આ પ્રભુપાદનું ડેફિનેશન છે કે આપણે બધા આપણા પ્રકૃતિથી જ આપણે બધા સેવક છીએ. આપણે કંઈ ને કંઈની સેવા સુધી કરશું. પ્રભુપાદ કે બહુ જ પૈસા હોય, કાંઈ ના હોય તો કૂતરો લઈ આવે. ફેમિલીમાં કોઈનું ધ્યાન નથી રાખવાનું કે કૂતરાને ફેરવા જવાનું, એટલીસ્ટ વી વિલ સર્વ. એટલે આપણે નક્કી કરવાનું છે કોની સેવા કરવી છે. આપણે કૃષ્ણજીની સેવા કરવી છે જે સનાતન માલિક છે, અથવા તો બીજું ઘણું બધું છે. પછી કુટુંબ સેવા, રાષ્ટ્ર સેવા, માનવ સેવા, બધા જ પ્રાણી સેવા, પક્ષી સેવા, બધી સેવાઓ છે. પણ હાઈએસ્ટ ટોપમોસ્ટની સેવા કરીશું તો બાકી બધાની સેવા ઓટોમેટિક થઈ જશે. That will be satisfied. એવું કે છે. એટલે ભક્તિ રસામૃત સિંધુમાં એ સેવાનો પ્રેમ જે છે એ સમજાવવામાં આવે છે. પ્રાઇમરી જે હોય એકદમ પ્રાથમિક રીતે હોય તો વ્યક્તિ કુટુંબ માટે વિચારતો હોય, પોતાના પ્રિયજનો માટે, તો એકદમ એનું ફર્સ્ટ લેવલની જેને કહેવાય પ્રેમ કહેવાય. એનાથી ઉપર જાય તો
એને એમ થાય કે ના ના ખાલી કુટુંબ નહીં, એના કરતા સમાજનું ધ્યાન રાખવું જોઈએ, પછી દેશનું ધ્યાન રાખવું જોઈએ, પછી માનવ જાતનું, એવી રીતે લાગે. પણ જયારે એની હાઈએસ્ટ પોઝિશન આવે પ્રેમની, ત્યારે એને એમ થાય કે હું જો ભગવાનને પ્રેમ કરીશ તો આ બધાનો મારો પ્રેમ ઓટોમેટિક થઈ જવાનો છે, એમની સેવા કરીશ તો આ બધાની સેવા ઓટોમેટિક થઈ જવાનું છે. પછી રસને જ્યુસ અથવા મેલો કહી શકાય, રાઈટ? એ બે પ્રકારના હોય. એક આપણો ભૌતિક રસ કેવો હોય? ચપળ હોય, એટલે અત્યારે મને બહુ આનંદ થતો હોય, પણ થોડી જ વારમાં એ આનંદ પૂરો થઈ જાય, કાંઈ કારણ ન હોય તો પૂરો થઈ જાય, રાઈટ? બહુ જ મજા આવતી હોય ને કોઈ કામમાં, એ જ કામમાં પછી મજા આવવાની બંધ થઈ જાય. દાખલા તરીકે તો તમે કોઈ નવું ઘર લીધું, તમે નવા ઘરમાં જાઓ, 1 મહિનો, 2 મહિનો, 3 મહિના, 1 વર્ષ, 2 વર્ષ પછી એમ લાગે કે ભાઈ આ તો જૂઠ થઈ ગયું, રાઈટ? એવી રીતે કોઈ પણ જગ્યાએ ચપલ છે, થોડા ટાઈમમાં એ સુખ જે છે નાશ પામે છે, અને ભોગ અને ત્યાગની વચ્ચે ફરતું રહે છે, રાઈટ? એટલે એ જે છે આપણો ભૌતિક રસ છે. ભક્તિનો રસ કેવો છે? તાજો અને શાશ્વત છે, હંમેશા ફ્રેશ લાગે આપણને. જેમ જેમ આગળ વધીએ એમ આપણને એવું લાગે કે આમાં એકદમ તરોતાજા આનંદ આવે છે, રાઈટ? અમૃત છે એટલે શાશ્વત છે, અને સિંધુ એટલે સાગર છે કે જેના બે છેડા માપી શકાય નહીં, બરાબર? તો આ જે છે ભક્તિ રસામૃત સિંધુ છે. આગળની સ્લાઇડ લેશો પ્રભુ? હા, ભક્તિ એટલે શું? તો ભક્તિમય સેવા. સાંસારિક રસ જે છે એમાં સહન શક્તિ નથી, રાઈટ? હંમેશા ભોગ ત્યાગ વચ્ચે ચાલ્યા કરે, એટલે એમાં પેન્ડ્યુલમ જેવું કેવું હોય, પેલું પેલા જૂની ઘડિયાળોમાં આવતું હતું, એટલે આનંદ હોય, દુઃખ હોય, સુખ હોય, દુઃખ હોય, સુખ હોય, ચાલ્યા કરે આમ. એટલે એમાં પરમાનન્ટ આનંદ હોતો નથી, બરાબર? અને જે સંબંધ જે છે ભક્તિમાં એ એકદમ અલગ છે, અને ભક્તિ રસ જે છે એ મૃત્યુના પછી પણ ચાલુ રહે છે. એટલે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય, આટલું પણ કરેલું હશે, આપણે એક માળા પણ કરીએ છીએ, આપણે થોડુંક પણ અહીંયા આગળ સાંભળીએ છીએ, આપણે થોડુંક પણ ભગવદ્ ગીતા કે ભક્તિ રસામૃત સિંધુ કે ઉપદેશામૃત આપણે વાંચીએ છીએ, ઇટ કમ્સ બિયોન્ડ લાઈફ. મૃત્યુ પછી પણ આપણી સાથે આવતું જો કઈ વસ્તુ હોય ને તો આ ભક્તિ રસનું વિજ્ઞાન છે. કોઈ મોટો વ્યક્તિ હોય, પીએચડી ગમે તે કરી નાખે, પણ પછી એને ફરીથી નવા જન્મમાં તો ફરીથી A ફોર એપલ થી ચાલુ કરવું પડે, રાઈટ? બટ ભક્તિનું જે છે, જ્યાં જે લેવલમાં આપણે સ્ટોપ કર્યું હોય આ લાઈફમાં, વી કેન સ્ટાર્ટ ઇન નેક્સ્ટ લાઈફ ફ્રોમ ધેર ઓન. એટલે નહીં લાગતું ઘણા લોકો નાનપણથી આપણી સાથે ઘણા બધા યંગ લોકો જોડાયેલા છે, રાઈટ? આપણને સરપ્રાઈઝ થાય કે એમની ઉંમરમાં આપણે હતા તો આપણને ક્યારેય એવું ના થયું કે આમાં કોઈ ક્લાસમાં જઈએ, આપણે ક્યારેય એવું ના થયું કે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે જીવન શેના માટે છે. કેમ? કારણ કે એ લોકો એ કરીને આવ્યા છે, એમની પૂર્વ જન્મમાં they have invested their efforts, right? એમને પ્રયત્ન કરીને આવ્યા છે. બહુ નાના લોકો હોય પણ આપણને આશ્ચર્ય થાય. તો એ બધા જે છે એનું કારણ આ છે કે એ ડેથલેસ છે. આ વસ્તુ જે છે મૃત્યુ ઉપરાંત પણ આપણી સાથે ચાલુ રહે છે, બરાબર? તો જેવી રીતે આપણે આપણી ઈચ્છાઓ હોય છે, આપણા કર્મો હોય છે, એ બધું આપણે મૃત્યુ પછી પણ આપણી ઈચ્છાઓ આપણી સાથે આવે છે. એવી રીતે આ જે છે એ પણ આપણી સાથે આવે છે. અને ભગવાનની દયાથી, કૃષ્ણજીની દયાથી આપણે જો આમાં ચાલુ રહીએ ને તો એક વસ્તુની ગેરંટી છે. પ્રભુપાદને એમના શિષ્યોને પ્રભુપાદ હંમેશા કહેતા કે તમે કૃષ્ણ ભાવનામૃતમાં રહેશો ને તો યુ વિલ બી સેવ ફ્રોમ ડાયર ફિયર, એટલે મોટા મોટા ભયમાંથી બચી જશો. આખો દિવસ કે એટલે એક વ્યક્તિએ પૂછ્યું, પ્રભુપાદ તમે રોજ કહો છો કે બહુ મોટા ભયમાંથી બચી જશો, આ ભય કયો છે? એટલે પ્રભુપાદ કે ઇન નેક્સ્ટ લાઈફ you will not become animals or stone or any other creature. You will be having guaranteed at least human life. લોકોને આપણને અત્યારે કોઈ એમ કહે તો હસવા પાત્ર લાગે, જે સમજ્યું ના હોય એને એવું લાગે કે આ શું વાત કરો છો, મનુષ્ય છીએ તો કંઈ થોડા ડિગ્રેડ થઈ જવાના છે. 101% સમજાવે છે. ઇફ વી આર નોટ અપગ્રેડિંગ અવર સેલ્ફ તો વી વિલ બી ડાઉનગ્રેડિંગ અવર સેલ્ફ. એટલે ઉપર નહીં જઈએ તો નીચે જવાનું. તો આ પેલી છે ને એસ્કેલેટરની સાથે પેલી નીચે જાય એને શું કહેવાય, કન્ટિન્યુઅસ નીચે જતી રહે ને, તો ત્યાં આગળ ઉભા રહીએ, ખાલી ઉભા રહીએ, ભલે ઉપર ના જઈએ તો નીચે તો જવું જ પડે, રાઈટ? ઓટોમેટિક નીચે જતા રહીએ આપણે. એવી રીતે આપણી સંસારની નિશાની છે એવી છે. જો આપણે ઉપર જવાનો પ્રયત્ન નહીં કરીએ તો સ્વાભાવિક રીતે આપણે નીચેની યોનિઓમાં જવાનું ઓલમોસ્ટ ફાઇનલ થઈ જાય. એટલે અહીંયા આગળ આપણે ભક્તિ રસમાં આગળ વધતા રહીશું તો વી કેન સ્ટોપ ધેટ, બરાબર? નેક્સ્ટ પ્રભુ. આપણામાં મેં વાત કરી કે આપણામાં એક સ્વાભાવિક જે છે એ આપણી જે રુચિ છે એ સેવા કરવાની કે પ્રેમ કરવાની છે. પણ આપણે એક મોટો પોઈન્ટ મિસ કરીએ છીએ કે સેવા કોની કરવી, કે પ્રેમ કોને કરવો. જો આપણે આપણો પ્રેમ જે છે એ એવી જગ્યાએ આપણે સ્થાપિત કરીશું કે જ્યાં આગળથી આપણને હંમેશા જેને કહેવાય કે વધારે પ્રેમ મળે, તો આપણે આ જે છે આપણું જજમેન્ટ પાકું ગણાશે. નહીં તો વી આર ફેલ.
એટલે કોના ચરણોમાં આપણે પ્રેમ ફિક્સ કરવો જોઈએ એ અહીંયા બતાવ્યું છે. નેક્સ્ટ પ્રભુજી, પંડિત પ્રભુ. યસ. સો આપણે જોઈ લીધું છે કે આપણે જો કૃષ્ણને જીવનમાં મિસ કરીએ ને તો આપણો જે આત્મ સાક્ષાત્કાર જે છે એ આપણે મિસ કરી દઈશું, રાઈટ? એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કૃષ્ણજીને વધુને વધુ જીવનમાં ઉતારીએ. યસ. નેક્સ્ટ પ્રભુ. તો પરિચય, જે પરિચયમાં 3 વસ્તુ છે, મંગલાચરણ છે, પછી એની અનુક્રમણિકા છે અને શુદ્ધ ભક્તિની વ્યાખ્યા છે. જો પહેલો પાઠ જે છે, પહેલા પાઠમાં શુદ્ધ ભક્તિ શું હોય એ રૂપ ગોસ્વામી સમજાવે છે. શું કામ સમજવાનું? આપણી પાસે તો અત્યારે શુદ્ધ ભક્તિ છે નહીં. પ્રભુજી એક વખત વોઇસ ચેક જરા કરજો ને. 2 જગ્યાએથી એવું આવ્યું છે કે વોઇસ આપનો સ્લો છે. મને તો બરાબર આવે છે, બાકી બધાને વોઇસ. અચ્છા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વોઇસ બરોબર છે પ્રભુજી. અચ્છા, હરે કૃષ્ણ. વોઇસ બરાબર છે પ્રભુજી. ઓલ ઇઝ ઓકે સર. હવે બરાબર છે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. એટલે મને લાગે છે કે પ્રભુજી બહુ અવાજ બહુ ભારતી માતાજીનું કેવું છે અવાજ બહુ સ્લો આવે છે. હવે કદાચ માતાજી તમારે ત્યાં કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, કદાચ બ્લુટૂથ કે કઈ કનેક્ટિવિટીનો જરા ચેક કરજો ને. આપનું માઇક ઓકે. જનરલી વાઈફાઈ નું જે કનેક્શન હોય છે ને સ્ટ્રોંગ હોય છે, પણ મોબાઈલ નું જે ટાવર નું કનેક્શન હોય છે ને એમાં ક્યારેક પ્રોબ્લેમ હોય છે. પણ ડિપેન્ડ છે, તમે ઘણી વાર ટાવર ની નજીક હો તો વ્યવસ્થિત આવે. પણ અહીંયા બી થોડો સ્લો તો છે જ હંમેશ કરતા. અચ્છા, ઓકે. હું જરા જોરથી બોલવાનો પ્રયત્ન કરીશ, જેથી એટલીસ્ટ જેટલું કવર થાય એટલું તો કરી શકીશ, રાઈટ? ઓકે. ઘણા લોકો એવું કે મારા ઘરની દિવાલો છે ને બહુ પાવરફુલ બનાવી છે. કેમ? તો કે નેટવર્ક આવા જ ના દે અંદર. સો એવું બની શકે. સો એનીવે થોડું મોટેથી બોલવાનો પ્રયત્ન કરીશ, પણ લોકલ પ્રોબ્લેમ હોય શકે. જુઓ, ઘણા બધા લોકોને પ્રોબ્લેમ નથી એટલે મોસ્ટલી પ્રોબ્લેમ નહીં. તો જે શરૂઆત છે એના પહેલા જ ચેપ્ટરમાં આપણને શુદ્ધ ભક્તિનું વ્યાખ્યા જે છે એ રૂપ ગોસ્વામી આપી દે છે. કેમ આપી દે છે? એક બેન્ચમાર્ક બને ને તો આપણને ખબર પડે કે ક્યાં પહોંચવાનું છે. શુદ્ધ ભક્તિ મારે જોઈએ છે, શુદ્ધ ભક્તિમય સેવા મારે જોઈએ છે, એવી આપણામાં પેલી જેને કહેવાય ને ચિનગારી મૂકવામાં આવે છે રૂપ ગોસ્વામી મહારાજ દ્વારા, કે શું આશા રાખવી, શું માગવું ભગવાન પાસે. માગવા માટે તો ઘણું બધું છે, માગવું તો શું? શુદ્ધ ભક્તિમય સેવા માંગવી, રાઈટ? એટલા માટે એની વ્યાખ્યા પહેલા જ ચેપ્ટરમાં સૌથી પહેલી શરૂઆતમાં કે શુદ્ધ ભક્તિની વ્યાખ્યા એ આપવામાં આવે છે, રાઈટ? તો યસ પ્રભુ, નેક્સ્ટ જાઓ. મંગલાચરણમાં કહેવામાં આવે છે કે કૃષ્ણજી છે એ અખિલ રસા અમૃત મૂર્તિ. અખિલ રસા અમૃત મૂર્તિ એટલે એ જે છે કૃષ્ણજી એ બધું જ જે અમૃત જે છે અથવા પૂર્ણ આનંદ જે છે એ એમનામાં સમાયેલું છે. કૃષ્ણ નામનો અર્થ શું છે? કૃષ્ણ એટલે આકર્ષક. સૌથી વધુ આકર્ષક જે છે એનું નામ કૃષ્ણ છે, કૃષ્ણ છે, રાઈટ? તો એ કેમ આટલા બધા આકર્ષક છે? કારણ કે એમનામાં અખિલ રસા અમૃત સિંધુ એટલે જે આનંદનો જે અથવા રસનો જે ભંડાર છે એ પૂરેપૂરો એમનામાં ભરેલો છે. શ્રી કૃષ્ણજીની 64 ગુણો જે છે, 64 ક્વોલિટીઝ ઓફ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના 64 ગુણોની યાદી છે રૂપ ગોસ્વામી મહારાજ આપણને આ પુસ્તકમાં આપે છે. He compares with all other things, right? બ્રહ્માજીમાં કેટલા ગુણ છે, વિષ્ણુમાં, નારાયણમાં કેટલા ગુણ છે, રાઈટ? એના પર્સન્ટેજ કાઢે, એક્ઝેક્ટલી ખબર પડે કે 100% પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ, રાઈટ? નારાયણ હાઉ મચ 86, શિવજી હાઉ મચ 86, લાઈક આઈ મીન એટલે આપણે કોઈને બીજા બધા જે છે વંદનીય છે, પરમ શ્રદ્ધેય છે, બરાબર? કારણ કે વૈષ્ણવાનામ યથાશંભુ, ખૂબ એમને આપણે જેને કહેવાય કે હૃદયપૂર્વક આદર આપીએ છીએ, કારણ કે બીજા વૈષ્ણવના આશીર્વાદથી જ તો આપણને ભક્તિ મળે, રાઈટ? ભક્તિમાં તો દાસ દાસાનું દાસ દાસાનું દાસ, એ સાયન્સ છે, પહેલા જ મેં તમને કીધું. પણ ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે રૂપ ગોસ્વામી મહારાજ સમજાવે છે ત્યારે એકદમ પરફેક્ટ નંબરિંગ કરીને સમજાવે છે, રાઈટ? ધીઝ આર ધ ક્વોલિટીઝ, these are the qualities in this avatar, these are the qualities in this avatar. આમાં આટલું છે, આમાં આટલું છે, આમાં આટલું છે. એટલે બધા જે રસો છે એ પણ એમાં છે. 12 રસો જે છે, અખિલ રસ એ જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આદિ પુરુષ અને પરમ સત્ય એવા શ્રી કૃષ્ણજીમાં છે. યસ, નેક્સ્ટ પ્રભુ. પછી જે છે એ આચાર્યોને અને ભક્તોને પ્રણામ કરે છે અને એવું કહે છે કે જેવી રીતે મહાસાગરમાં મોટી મોટી માછલીઓ હોય ને, શાર્ક અને વેલ ને એવી, એ જે ઊંડાણમાં ડૂબકી મારે
એવી રીતે અને ડૂબકી મારે એટલે એ લોકો કેવા હોય કે એકદમ અનડિસ્ટર્બ રહે એ લોકો, રાઈટ. આપણે ઘણા લોકો જે છે નિર્વિશેષવાદી એ લોકો એવું સમજાવે કે નદી જેવી રીતે સાગરમાં ભળે ને એમ માણસ જયારે મુક્તિ પામે તો ભગવાનમાં ભળી જાય. પછી જેવી રીતે નદીના પાણી અને સાગરના પાણીનો ભેદ ખબર ના પડે એમ બંને એક થઈ જાય. હા, બહુ સરસ અહીંયા રૂપ ગોસ્વામી મહારાજ સમજાવે છે કે જેવી રીતે સાગરના પાણીની અંદર વ્હેલનું અસ્તિત્વ છે, શાર્કનું અસ્તિત્વ છે, એઝ ઇટ ઇઝ શાર્ક ઇઝ ઇન્ડિપેન્ડન્ટ, સાગર અલગ છે, અંદર રહેલી માછલીઓ અલગ છે. એવી જ રીતે જયારે આપણે ભગવાનને ભજીએ છીએ, એમના ધામમાં જવા મળે છે, ત્યારે આપણે એમના ધામમાં રહીને એમની સેવા કરી શકીએ છીએ. આપણું વ્યક્તિત્વ એમનું છે, ભગવાનનું પણ એમનું એમ છે. નત્તે વાહમ જાતુ નાસમ નત્તમ નેમે જનાધિપા. ભગવદ ગીતાના બીજા જ અધ્યાયમાં ભગવાન કહી દે છે કે હંમેશા તું હોઈશ, હંમેશા હું હોઈશ, પહેલા પણ હતા ને પછી પણ રહીશું, રાઈટ. એવી રીતે આપણે અહીંયા આગળ કહે છે કે આ બધા જે ગોસ્વામીઓ જે છે, આચાર્ય છે, કેવા છે? હંમેશા ત્યાં આગળ છે, રાઈટ. ઓકે, નેક્સ્ટ પ્રભુ. તો શુદ્ધ ભક્તિની વ્યાખ્યા જુઓ. શુદ્ધ ભક્તિની વ્યાખ્યા બહુ જ અદ્ભુત શ્લોક છે, જડી લેવા લાયક શ્લોક છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક. અન્યાભિલાષિતા શૂન્યમ જ્ઞાન કર્માદિ અનાવૃતમ આનુકૂલ્યેન કૃષ્ણાનું શીલનમ ભક્તિરુત્તમ. ચૈતન્ય ચરિતામૃતમાં પણ છે 2.19.167. ફર્સ્ટ ક્લાસ ડિવોશનલ સર્વિસ, ફર્સ્ટ ક્લાસ. પ્રભુપાદ એવું કે ઇસ્કોનના મંદિરમાં શ્રી કૃષ્ણજીની આરાધના કેવી થવી જોઈએ? ટોપ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ. બીજું બધું કોમ્પ્રોમાઇઝ કરો. ઇન કેસ જો ફંડનું કંઈક તકલીફ હોય તો યુ કોમ્પ્રોમાઇઝ ઇન એની અધર વે. લાઈક રહેવા માટે હજી પણ મેં જોયું છે, ઇવન નમનિષ્ઠા પ્રભુ આઈ સી જમીન પર મૂકી જાય, બરાબર. એટલે બિલકુલ પોતાના માટે નહીં, પોતે જે કપડું પહેર્યું એ 2 જોડી કપડા હોય, ધેટ્સ ઓલ. That's how એમને કલ્ક્યુલેટ ટોપ ક્લાસ સર્વિસ. એટલે અહીંયા આગળ એ ક્યાંથી આવ્યું? રૂપ ગોસ્વામી મહારાજે ડિફાઇન કર્યું છે ફર્સ્ટ ક્લાસ ડિવોશનલ સર્વિસ. નામ જ ત્યાંથી જ શરૂઆત થાય છે, ફર્સ્ટ ક્લાસ. એટલે ટોપ ક્લાસની જે સેવા છે ભગવાનની, એ કેમાંથી આવે છે કે વ્યક્તિ જે છે એ ભગવાનની સેવામાં 100% જેને કહેવાય ને કે ટોટલી એ એમાં પરોવાયેલો રહે અને ભગવાનને જે છે એ યોગ્ય રીતે સેવા કરે, ભગવાનને અનુકૂળ સેવા કરે, ભગવાનને જે અનુકૂળ હોય એવી સેવા કરે. એટલે એને શુદ્ધ ભક્તિમય સેવા. અન્યાભિલાષિતા શૂન્યમ. શું કામ અન્યાભિલાષિતા? અન્યાભિલાષિતા એટલે અન્ય અને અભિલાષા એટલે બીજી કોઈ અભિલાષા નહીં, બીજી કોઈ ઈચ્છા નહીં. અન્ય અભિલાષિતા શૂન્યમ, 0. આપણને એવું થાય કે લાગણી વિહીન બની જાય ના, લાગણીઓને ખાલી ચેન્જ કરવાની છે, એની ડાયરેક્શન, ભાવનાઓને, ઈચ્છાઓની ડાયરેક્શન ખાલી ચેન્જ કરવાની છે. અધરવાઇઝ બીજી બધી ઈચ્છા પણ જેવી ઈચ્છા હોય કૃષ્ણ માટે. અન્યાભિલાષિતા શૂન્યમ. જ્ઞાન કર્માદિ અનાવૃતમ એટલે જ્ઞાન બહુ જોઈએ છે મારે બહુ કર્મો કરવા છે, એ બધું જ અનાવૃત થઈ જાય. જેવી રીતે પેલું આમ પેલા જુવારના કે આપણે ચોખાના જયારે પેલું છાણતા હોય તો એના પેલા ઉપરના ફોતરા હોય ને ખરી પડે. એમ જ્ઞાન અને કર્મ જે છે ખરી પડે. આનુકૂલ્યન, નેક્સ્ટ સ્લાઇડ લેજો પ્રભુ. આનુકૂલ્યન શું છે એનું બહુ સરસ અહીંયા સમજાવે છે. પહેલી વસ્તુ છે, પ્રાઇમરી જે વસ્તુ છે, પ્રાથમિક છે, સ્વરૂપ લક્ષણ કહેવાય છે. સ્વરૂપ લક્ષણ એટલે શું? કે કૃષ્ણાનુશીલનમ એટલે કૃષ્ણને જે આનંદ આવે એ એવા કાર્યો કરવા. અને એવા કાર્યો કેવી રીતે ખબર પડે કે કૃષ્ણને આનંદ આવે છે? આપણને કૃષ્ણજીને શું ગમે છે કેમ ખબર પડે? જ્યારે આપણે આચાર્યોનો અનુગમન કરીએ અને આચાર્યોને ફોલો કરીએ. લાઈક શિલા પ્રભુપાદે શું લખ્યું છે? આવું કરો, રાઈટ. શિલા પ્રભુપાદે લખ્યું છે કે મંગલા આરતી કરો. આચાર્યોનું અનુગમન થયું. આપણે આચાર્યને, ગુરુને જેને કહેવાય સેવા કરીએ છીએ, કેવી રીતે ખબર પડે? એમને આપેલા આદેશોનું પાલન કરીને, રાઈટ. એમને જે કીધું છે કે યસ તમે માળા કરો, 16 માળા કરો તમે, રાઈટ. તમે મારા ગ્રંથો ડેલી વાંચો, એમના આદેશો એ પાલન કરીએ એટલે આપણે કૃષ્ણ અનુશીલનમ જે છે અહીંયા આગળ જે રિક્વાયરમેન્ટ મૂકી છે શુદ્ધ ભક્તિની, એ રિક્વાયરમેન્ટમાં આપણે બંધ બેસતા જઈએ અને આપણું ખેડાણ થાય, ભક્તિમય સેવાનું ખેડાણ. આનુકૂલ્યને એટલે ફેવરેબલ. આપણે જે આ બધું કરીએ છીએ શું છે? ફેવરેબલ છે, રાઈટ. ફેવરેબલ, ભગવાનને અનુકૂળ થાય એવું, ભગવાનને આ બધું ગમે છે, રાઈટ. કોઈએ મને પૂછ્યું હતું કે સોરી 18 ડેઝમાં પૂછ્યું હતું નહીં પાંચ પ્રભુ કે 96 મિનિટ બિફોર સનરાઈઝ કેમ, રાઈટ. તો એનો શું જવાબ આપો? બ્રહ્મ મુહૂર્ત હોય છે. બ્રહ્મ મુહૂર્તમાં આપણી જે ચેતના હોય છે એ વધુમાં વધુ સત્વગુણી હોય છે. આપણે જે જપ કરીએ છીએ અથવા તો મંગળા આરતી કરીએ છીએ એને શુદ્ધ સત્વમાં ગણી શકાય. તો આપણે એ કાર્ય કરવા જઈ રહ્યા છીએ તો ચેતના જે છે આપણી જનરલી આપણે સમજો જેમ સૂર્ય નીકળતો જાય એમ આપણી
ચેતના જે છે રજોગુણી થતી જાય, રાઈટ, કે આ કરવાનું પેલું કરવાનું, બધા લોકોની રિક્વાયરમેન્ટ પણ આવે, પણ જે સવારનો ટાઈમ છે ઓટોમેટિકલી ચેતના સત્વગુણમાં હોય, એટલે ઇટ હેલ્પ્સ ટુ કનેક્ટ અને બધા જ જેટલા બી ભક્તો જે છે ને, આપણે વોલન્ટિયર ગ્રુપમાં બી આજે ફોટો મૂકેલો, એક મોટું એપાર્ટમેન્ટ છે, હા, એમાં એક જ લાઈટ ચાલુ છે સવારે 4 વાગે, રાઈટ, કોની તો કે, અને અંદરથી પાછો પેલા લખેલું અંદરથી આમ અવાજ આવે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે, એમાંથી એવો આમ તરંગ નીકળતો એવું દેખાય. તો એ વસ્તુ જે છે આનુકૂલ્ય કૃષ્ણને અનુકૂળ છે, રાઈટ, એ સમય આપણી ચેતના એટલી સારી હોય કે આપણે કરી શકીએ. બીજું સેકન્ડ વસ્તુ તટસ્થ લક્ષણ, પહેલું જે સ્વરૂપ લક્ષણ કહે છે, બીજું તટસ્થ લક્ષણ કહે છે કે અન્યાભિલાષિતા શૂન્યમ. બીજો કોઈ પણ આપણો જે કહેવાય ને, શું કહેવાય એને, અલ્ટિરિયર મોટિવ, આંતરિક હેતુ, એટલે બીજું ઘણું બધું આવી જાય, આપણે બોલીએ નહીં તો પણ મનમાં એમ હોય કે ધન હજી વધારે, સત્તા હજી વધારે, શક્તિ હજી વધારે, હજી થોડા ભોગ કરું, સુખ ભોગ, એ બધા જે છે અલ્ટિરિયર મોટિવમાં આવે છે. અન્યાભિલાષિતા શૂન્યમ, આ બધું જે છે ને, જુઓ, એવું નથી કે એ વસ્તુ આપણને ન પ્રાપ્ત થાય. કૃષ્ણ પાસે જઈએ છીએ, જે પણ જો બેક ઓફ ધ માઇન્ડ પણ હશે ને, હું બહારથી એમ કીધું ના નથી જોઈતું, અંદર હશે ને તો પણ એ બધું કમ્પ્લીટ ઓટોમેટિકલી થવું જ પડે, રાઈટ. ધ્રુવ મહારાજે જયારે ભગવાનને જોયા, ધ્રુવ મહારાજ ગયા હતા શેના માટે, કે મારે મારા દાદા છે બ્રહ્માજી, એમના કરતા પણ જોરદાર સામ્રાજ્ય જોઈએ છે, મને મારી સાવકીમાં કાઢી મૂક્યો, એવું વિચારીને આવ્યા હતા. પણ જેમ જેમ ભક્તિમાં આગળ વધ્યા ને, સામે ભગવાનને જોયા, ભગવાન કાંઈ નથી જોઈતું, બધું જ મળી ગયું, તમારા દર્શનથી અમારે બીજું શું જોઈએ. ભગવાન કે ના, તું આવ્યો તો શેના માટે, ભલે તને અત્યારે નથી જોઈતું, તારા માટે એવી લોકની રચના કરવામાં આવશે કે જે શાશ્વત રહેશે, રાઈટ. અત્યારે પણ સ્ટીમર જતી હોય જહાજમાં તો જોવે કે પોલ સ્ટાર ક્યાં છે, કારણ કે પોલ સ્ટારની આજુબાજુ બધું ફરે છે, રાઈટ, ધ્રુવ તારો. અને એવું નહીં, એ પહેલા પણ તું જીવીશ અને 36,000 વર્ષ સુધી તારી ઇન્દ્રિયો અત્યારે મારા દર્શનથી જેટલી સક્ષમ બની છે એટલી જ સક્ષમ રહેશે, અને તારે એટલું જ તું આખા પૃથ્વીનું ભોગ્યતામ સામ્રાજ્ય મહિમ, આખી પૃથ્વીનું સામ્રાજ્ય તું ભોગવીશ. એટલે ભગવાન એને આપે છે કે પ્રભુ, એને એમને એમ થયું કે મેં પ્રભુ પાસે શું વિચાર લઈને ગયો, રાઈટ. પણ 5 વર્ષના બાળક હતા, એટલે પણ ધેટ્સ હાઉ, જે પણ ઈચ્છાઓ હોય એ બધી પૂરી થાય છે. પણ એ આપણને એકચ્યુઅલી અન્યાભિલાષિતા શૂન્યમનો જે આપણો ક્રાઇટેરિયા છે એમાં જતા રોકે છે. એટલે બને ત્યાં સુધી આપણે એને, જેને કહેવાય પેલું છણતા હોઈએ ને, પેલું શું કહેવાય, ચાળણીમાં ચાલતા હોઈએ, એને કાઢી નાખવાનું, રાઈટ. તો એ આંતરિક હેતુથી મુક્ત, જ્ઞાન કર્માથી અનાવૃત, જ્ઞાન કર્મ દ્વારા અનાવૃત, તો એ રીતે આપણે થવું જોઈએ. નેક્સ્ટ પ્રોબ્લેમ. તો આ ખેડાણ શું છે, એટલે કંઈક કાર્ય કરવાનું, બેસી નથી રહેવાનું. શું કરવાનું છે, કાંઈ ને કાંઈ સેવાનું કાર્ય કરતા રહેવાનું છે. તમે ચાલતા હો, વોકિંગમાં ઘણા બધા લોકો જતા હોય, ચાલતા ચાલતા ભગવાનનું નામ કરતા જવાનું, રાઈટ. કાંઈ પણ તમને સહેજ પણ ટાઈમ મળ્યો, હા માતાજી છે, ઓફિસમાં હોય, ઓફિસમાં થોડોક ટાઈમ મળ્યો, ફટ દઈને આમ 2 માળા બીજી થઈ ગઈ, રાઈટ. દેટ ઇઝ હાઉ. કંઈ પણ વચ્ચે સમય મળ્યો તો એમ લાગે કે એને કનેક્ટ કરી શકીએ. પ્રવૃત્તિ નિવૃત્તિ, જે આપણને જીવનમાં ઘણા બધા પ્રશ્નો હોય કે આ કરું કે ના કરું, અહીંયા જવું કે ના જવું. લાઈક શોભા માતાજી કહેતા હતા કે મારે તો 1 મહિના માટે જવાનું છે, હવે નક્કી કરવાનું હોય કે જવું કે ના જવું, અથવા તો ત્યાં જઈને મારે શું કરવું. તો એ વખતે હંમેશા આપણે આ ક્રાઇટેરિયા લગાવવું જોઈએ કે આ મને કૃષ્ણજી તરફ જવા માટે અનુકૂળ બનશે કે નહીં બને, અને અનુકૂળ બનાવવા માટે મારે શું કરવું પડશે. તો એ રીતે ડિસિઝન લેવાનું. પછી આપણું જે ચેતના છે ને, જો જે ચેતન વસ્તુ હોય ને, એમાં 3 વસ્તુ હોય કે વિચારે, એને લાગણીઓ હોય અને નિશ્ચય કરે. આ 3 વસ્તુ હોય ને તો એને કહેવાય ચેતન વસ્તુ કહેવાય. નહીં તો પેલા પથ્થર પડ્યા હોય એવા. તો એ 3 લેવલ પર આપણે જે છે ભક્તિમય સેવા છે એને આપણે સ્વીકારવાની છે. અને ભગવાનને ખુશ કરવા સિવાયની જે કોઈ પણ ઈચ્છા હોય એને અન્યાભિલાષિતા કેટેગરીમાં મૂકવામાં આવે છે. એટલે આપણે હંમેશા એવું વિચારવું જોઈએ કે મારી આ જે ઈચ્છા છે એમાંથી ભગવાન ખુશ થશે તો ભગવાન આ ઈચ્છા મારે જોઈએ છે, નહીં તો જોઈતી નથી. નેક્સ્ટ પ્રભુ. તો હવે ભક્તિ રસામૃત સિંધુનો પૂર્વ વિભાગ જે છે એની રૂપરેખા છે કે એમાં શું શું છે. તો એમાં મંગલાચરણ, ગુરુ વંદના, વૈષ્ણવ વંદના અને ગ્રંથ વિભાગ, એમાં કયા કયા વિભાગ છે એ બતાવવામાં આવે છે. નેક્સ્ટ પ્રભુ. તો એના 4 વિભાગ છે. જેવી રીતે સાગરમાં હોય ને, જે પણ લોકોએ ઓશન ટ્રાવેલ કર્યું હશે ખ્યાલ હશે, તો ઓલવેઝ દે ટોક અબાઉટ નોર્થ, સાઉથ, ઈસ્ટ, વેસ્ટ. તો અહીંયા આગળ સિંધુ કીધું છે, બરાબર, સાગર. તો એને 4 ભાગમાં વહેંચ્યો છે: ઉત્તર વિભાગ, દક્ષિણ વિભાગ, પૂર્વ વિભાગ અને પશ્ચિમ વિભાગ. તો આ 4 જે વિભાગ છે એમાં આપણે
જે વિભાગ જોવાનો છે એ પૂર્વ વિભાગ જોવાનો છે, કારણ કે એ મેઇન છે, બેઝ છે. એને ભગવત ભક્તિ ભેદ કહેવામાં આવે છે, અને એમાં ભક્તિમય સેવાની વિવિધતાઓ જે છે એ 19 ચેપ્ટરમાં બતાવવામાં આવી છે. બીજું જે છે આપણે અત્યારે એને ટચ નહીં કરીએ, બીકોઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે એને આપણે અત્યારે ટચ કરશું. નેક્સ્ટ પ્રોબ્લેમ. તો જેનું ઇન્ટ્રોડક્શન જે છે અને પહેલું ચેપ્ટર જે છે એમાં સામાન્ય ભક્તિનું વર્ણન છે. પછી બીજા ભાગથી લઈ બીજા પાઠથી લઈને 16મા પાઠ સુધી સાધના ભક્તિનું વર્ણન છે, એટલે અભ્યાસ કેવી રીતે કરવો. પછી 17મા અને 18મા પાઠમાં ભાવ ભક્તિ શું છે, જેને કહેવાય ને કે ભાવ એટલે સમાધિ, એક્સ્ટસી, એનું વર્ણન છે. અને 19મા આ સમાધિથી પણ ઉપરની વાત છે, શુદ્ધ પ્રેમ ભગવાન, એ 19મા વર્ણન છે. નેક્સ્ટ પ્રભુ. તો જે છે શુદ્ધ ભક્તિની લાક્ષણિકતાઓ એ આપણે અહીંયા જોઈશું. યસ, નેક્સ્ટ. તો શુદ્ધ ભક્તિ શું છે? તો ક્લેશાગ્નિ એટલે આપણા જે પણ ભૌતિક, જેને કહેવાય ને કે ક્લેશ છે, ભૌતિક તકલીફો છે, એમાંથી ઇમિડિયેટલી આપણને રાહત થઈ જાય છે. 7:10 થઈ છે. આપણે we have to wind up within maybe 5-6 minutes, 5 minutes max. Okay. તો ક્લેશાગ્નિ એટલે જે કંઈ પણ આપણી ભૌતિક તકલીફો છે ને એમાંથી ઇમિડિયેટલી રાહત મળે. રાહત એટલે કેવી કે મારે પૈસા જોઈતો હોય તો મોટો ડબ્બો ભરીને પૈસા આવી જાય, એ પણ કરેક્ટ થાય. ઘણા બધા સંજોગોમાં મને છે, મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી છે ભગવાને, બરાબર, અને પૈસા આપ્યા છે. ઘણી બધી જગ્યાએ એવું બની છે એમના જીવનમાં. તો ઘરે જમવા બોલાયા હોય અને સીધું લેવા માટે પત્ની મોકલે, અને સીધું લેવાના તો કાંઈ હોય નહીં ને મતલબ પૈસા પણ ના હોય, અને વચ્ચે કીર્તન કરવા બેસી જાય અને સામૈયા શ્રી કૃષ્ણજી પોતે સીધું ભરીને નરસિંહ મહેતા બનીને એમના ઘરે આપ્યા. રાઈટ. એટલે બધું શુદ્ધ ભક્તોના જીવનમાં બધું બનતું હોય છે. પણ આપણા જીવનમાં શું બને? ક્યારે આપણે એવી આશા રાખીએ? શું કામ આપણે એવી આશા રાખીએ? આપણા જીવનમાં એકચ્યુઅલી જે પણ તકલીફો હોય ને એમાંથી ઓટોમેટિકલી, જેને કહેવાય ને કે આપણને એમાંથી મુક્તિનો અનુભવ થાય. કાંઈ પણ આપણે કંઈક, જેને કહેવાય ને સળગતો પ્રશ્ન હોય, એવું નહીં કે આપણે સંવેદનાહીન બની જઈએ, પણ આપણને એનો શું કરવું એ ખબર પડે કે આ સ્થિતિમાં બેસ્ટ એક્શન શું છે, સૌથી બેસ્ટ હું શું કરી શકું. રાઈટ. કાંઈક આગ લાગી હોય તો શું કરી શકું? પાણી ને આપી શકું, હું ત્યાં આગળ બીજાને ફોન કરીને ફાયર ટેન્કરને બોલાવી શકું, શું કરી શકું, એ આપણને ખબર પડે. પણ પછી એનાથી જે દર્દ થતો હોય, કારણ કે દર્દ અને ચિંતા છે ને એવી વસ્તુ છે કે મનની વસ્તુ છે, એટલે એમાંથી તરત રાહત મળી જાય. રાઈટ. પછી શુભદા. શુભદા એટલે બધી જ શુભ વસ્તુઓ જે છે ને એ આપણા ઉપર વરસાદ થાય એનો. જ્યારે આપણામાં નિષ્ઠા, જ્યારે એમ થાય કે ના, કૃષ્ણ ભક્તિમાં મારે નિષ્ઠા કરવી છે ને હું નિષ્ઠા કૃષ્ણજીના ચરણ કમળમાં નિષ્ઠા આપીશ, ત્યારે આપણને આજે શુભત્વનો વરસાદ થાય. આપણે એમ કહીએ ને કે મંગળતા, જીવનમાં મંગળતાનો અનુભવ થાય આપણને, એવું રૂપ ગોસ્વામી મહારાજ કહે છે. રાઈટ. અને નાનો મોટો મને ખાતરી છે તમને બધાને તમારા જીવનમાં અનુભવ હશે. રાઈટ. ઇટ હેપન્સ ડેફિનેટલી. સવારના સરસ રાઉન્ડ થયા હોય, 16 માળા કરી હોય, કેટલો મંગળતા લાગે, ભલે ને જીવનમાં ગમે તેટલા સંઘર્ષ હોય. રાઈટ. તમને આનંદ લાગે. અને પછી તમે જમવા બેસો તો પાછું તમે જયારે ભગવાનનો ભોગ લેતા હો, આપણે ભક્તિ વિક્ષાના ક્લાસીસમાં લેવાનું છે જિગ્નેશ પ્રભુ, કે ભોગ લેતા વખતે, ધરાવતા વખતે શું મંત્રો છે અને ભોગ લેતા વખતે શું મંત્ર બોલવાના છે. રાઈટ. અને એ વખતે જયારે આપણે એ મંત્ર બોલીએ, આનંદ થાય. આપણને એવું થાય કૃષ્ણજીએ સાક્ષાત ચાખેલું અન્ન છે અને હું લઈ યસ પ્રભુજી. હે ને. તો એ જરા આપણે ગ્રુપમાં, ભક્તિ વિક્ષાના લીડરના ગ્રુપમાં આપણે મૂકી દઈશું. આ એક આપણે કવર કરવું છે પ્રભુ. શ્યોર પ્રભુજી, શ્યોર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. સો એ શુભદા, એ મંગળત્વની ખબર પડે. પછી મોક્ષ લઘુકૃતા. મોક્ષ લઘુતાકૃત શું છે એનો મતલબ? કે મુક્તિ જે છે ને, આપણે બિલ્વમંગલ ઠાકુરની વાત 18 દિવસના કોર્સમાં લઈએ છીએ. મુક્તિ તો કે હું મારા પગની ઠોકરે છે, રોજ મારી જોડે પેલી દાસીની જેમ ઉભેલી છે. 700 વર્ષે જીવ્યા વૃંદાવનમાં. રાઈટ. બધું ઈચ્છા હતી ત્યાં સુધી ભગવાન રોજ એમના કાવ્યો સાંભળવા માટે ભગવાન આવે. નાનો કાનુડો આવીને એમની આગળ બેસી જાય. એમને તો એમની આંખો નિકાળી દીધી છે. રાઈટ. તમે બધાએ જોઈએ છે, ઘટનામાં નથી જવું, પણ મુક્તિ તો કે પગની ઠોકરે આવે મારી, અને હું એને કહું, જા ભાઈ ખસ અહીંયા. મુક્તિ નથી જોઈતી. રાઈટ. સુદુર્લભા એટલે જીવનમાં બધું જ એચીવ કરવું ઈઝી છે, બધું જ ઈઝી છે. એવું કે છે કે તમારે કંઈ પણ સામર્થ્ય જોઈતું ઈઝી છે, પણ ભક્તિ જે છે ને વેરી રેર. જેને કહેવાય ને, જયારે ખૂબ જ ભાગ્ય ખુલે ને
તો ભક્તિ મળે. એટલી રેર છે, કારણ કે મનમાં બીજું ઘણી બધી આકાંક્ષાઓ હોય ને, ત્યાં સુધી ભક્તિ કેવી રીતે પ્રવેશે, પ્રેમ કેવી રીતે પ્રવેશે ભગવાનનો. એટલે આ વસ્તુ જે છે એકદમ સુદુર્લભ. દુર્લભ એટલે ખબર છે ને, દુર્લભ એટલે બહુ જ અઘરું પ્રાપ્ત કરવું, અને સુદુર્લભ એટલે એકદમ અઘરું છે. પણ જો આપણને ખબર પડે કે ખરેખર આ વસ્તુની કિંમત આટલી છે, તો આપણે પછી એમ વિચારીએ કે ના, મારે તો સૌથી કિંમતી વસ્તુ જ જોઈએ. મોટા ભાગના લોકો હોય તો એમનામાં ટેસ્ટ ડેવલપ હોય, કાંઈ પણ વસ્તુ હોય તો કે શ્રેષ્ઠ, ના મારે આ કામ કરવું છે પણ શ્રેષ્ઠ રીતે, કેવી રીતે બેસ્ટ રીતે કરી શકું, ભગવાનની આ સેવા કરવી છે કેવી રીતે બેસ્ટ રીતે કરી શકું, મારે એસાઇનમેન્ટ ભરવા છે, મારે સાંજના ટાઈમસર સબમિટ કરવો છે, મારે ક્લાસમાં ટાઈમથી થોડા વહેલા જવું છે, રાઈટ, મારે સવારના મંગલા આરતી અટેન્ડ કરવી છે, રાઈટ, મારે જપ કરવો છે, કઈ રીતે હું સેવા વધારી શકું. તો એ રીતે આપણને ધીમે ધીમે આ સુદુર્લભ એનું મહત્વ ખબર પડે, નહીં તો મહત્વ ન ખબર પડે. પછી ચંદ્રાનંદા વિશેષ આત્મા, એટલે આ વસ્તુ જે છે એ કેવી છે, એને કહેવાય ને, પેલી આપણે રબડી બનાવીએ તો કેટલો ઘટ્ટ હોય રબડી, રાઈટ, એવી રીતે એની કન્ડેન્સ આનંદ જે હોય ને, એ આનંદ છે. આપણે માયાપુરમાં શ્રી અદ્વૈત પ્રભુનું ઘર હતું, રાઈટ, અને ઇવન શ્રીવાસ આચાર્ય આંગન કરીને જગ્યા છે. તો શરૂઆતમાં ચૈતન્ય મહાપ્રભુ એના બારણા બંધ કરીને એ લોકો અંદર કીર્તન કરતા. કેમ? તો કે સામાન્ય લોકો તો જોઈ જ ના શકે, એ ભૌતિક દ્રષ્ટિથી એને ગ્રહણ જ ન કરી શકે, એટલો આનંદ એમાં ઘટ્ટ થયેલો, એવી રીતે એકદમ કન્ડેન્સ થયેલું મિલ્ક હોય ને, એટલો ઘટ્ટ આનંદ એમાં. અને પછી એક વ્યક્તિ જે ચોરે છુપે અંદર ઘૂસી જાય છે અને જોવે છે તો હવામાં ઉડતા હોય છે, they were just jumping like, જમીનથી ઘણા ઊંચે નૃત્ય એમનું ચાલુ હોય છે. એટલું બધું પ્રભુને ખબર પડી જાય છે કે કોઈ છે, રાઈટ. પણ મેઇન કહેવાની વાત શું છે કે એ આનંદ મળે છે, રાઈટ, એ આનંદ આપણને પ્રાપ્ત છે. અને શ્રી કૃષ્ણ આકર્ષણી, આ ભક્તિ કેવી છે, કૃષ્ણને સાક્ષાત આકર્ષે છે, સાક્ષાત કૃષ્ણ આવે છે. રૂપ ગોસ્વામી મહારાજ એટલું સરસ લખે છે કે કૃષ્ણ આકર્ષણી છે, એટલે કૃષ્ણને આકર્ષણ થયા વગર રહે જ નહીં. આપણે એમને સરસ સવારના આપણે એમને ભક્તિ કરીએ, સરસ ફૂલ ચડાવીએ, આપણે એમને ભોગ લગાવીએ, આપણે એમને આરતી કરીએ, આપણે એમને જપ કરીએ, આપણે જે એમના મોઢેથી બોલાયેલા શબ્દો છે ભગવદ્ ગીતા, અથવા એમના વિશેના ભક્તો વિશે લગાવેલું જ્ઞાન છે ભાગવતમ છે, અથવા જે રૂપ ગોસ્વામી એમના સાક્ષાત સેવકે જે વિજ્ઞાન આપ્યું છે ભક્તિ રસામૃત સિંધુ ઉપદેશામૃત, આપણે એ બધું વાંચીએ, કૃષ્ણ ચોક્કસ આકર્ષાય આપણા પ્રત્યે. પ્રભુપાદ એવું કહેતા કે કામ એવા કરો કે કૃષ્ણજી આપણી નોંધ લેવા આવે, અને આપણે કૃષ્ણજી માટે નોંધ લેવા માટે ન કરીએ, આપણે એવું કંઈક કર્યા કરીએ કે કૃષ્ણજીને હંમેશા આકર્ષણ થાય કે ના, મારે આની પાસે જવું છે. ભક્તિ એવી છે, રાઈટ. ઓકે, આઈ થિંક વી વિલ સ્ટોપ હિયર. સબ્જેક્ટ થોડો ડીપ છે, એટલા માટે થોડીક સ્પીડ ઓછી કરી છે, પણ વી વિલ કવર અપ ફોર શ્યોર. એટલે ચિંતા નહીં કરતા, વી વિલ ફિનિશ ઇટ ઓન ટાઈમ. અને જેને કહે ને કે એને સમજવા માટેનો સમય આપવો, અને એને એ રીતે જેને કહેવાય ને હળવેકથી લઈ જવો, એ બહુ જરૂરી છે. એટલા માટે આ રીતે જઉં છું. કાલે આપણે મળીશું સાંજે 6 વાગે. બધાને વિનંતી છે. ક્લાસ મતલબ થોડો વધારે ટાઈમ લાગે એવો તો એવું થઈ શકે 6 ની બદલે થોડો વહેલો સ્ટાર્ટ કરી શકે? કરી શકાય પ્રભુ, પણ બીજા બધાની અનુકૂળતા જોવી પડશે. અને બીજું કે કાલે 4 વાગે ભક્તિ દીક્ષા પણ છે, તો 4 વાગે વાળો 5:30 સુધી તો ચાલે જ છે, રાઈટ. એટલે શું છે પાછળ બાજુ આપણું 7:30 થી આપણું લેવલ 1 નું ચાલુ થઈ જશે, એટલે લંબાઈ શકે આગળ થઈ શકે. યસ, આજે 7:20 બોલાયા છે માતાજીને શ્લોક બોલવા માટે, એટલે મેં જોયું 7:16 થઈ, તમારું એકદમ બંધ કરીએ, માતાજી હમણાં આવશે. અનુવાદમાં પાછો આજે મારો વારો છે, એટલે 7:20 ત્યાં પહોંચવાનું છે. આવી ગયા માતાજી, આવી ગયા છે. ઓહો, ઓકે. તો આપણે અહીંયા સ્ટોપ કરીએ. અને તમારું જે સજેશન છે પ્રભુ, મે બી નોટ ફોર ટુમોરો, નેક્સ્ટ ટાઈમ માટે જોઈએ આપણે, બરાબર. કાલે જરા ચર્ચા કરી લઈએ. બધા કાલે આવીને સીધા તમે અંદર મેસેજ કરી દો તમારો શું ઓપિનિયન છે, ધેન નેક્સ્ટ વીક વી કેન પ્રીપોન ઇટ, રાઈટ. કેમ કે આ બુકની સાઈઝ મેં જોઈને જોતા લાગે છે કે હા આપણે વધારે આપણે સમય આપવું. યસ, પણ આમાં 19 ચેપ્ટર આપણે લેવાના છે પ્રભુ, એટલે આઈ એમ શ્યોર બહુ વાંધો ના આવવો જોઈએ. પણ સબ્જેક્ટ થોડો ડીપ છે, એટલે એને આપણે એવી રીતે હલતા ફરતા આમ હલકા ફુલકા રીતે જઈશું ને તો એને સરસ ગ્રહણ કરી શકીશું. એટલા માટે તમારું સજેશન સારું છે. આપણે કાલે ઓપિનિયન લઈને પોલ નાખી દઈશ કાલે, તો પોલમાં જવાબ લઈને આપણે પછી કન્ફર્મ કરશું. ઓકે, યસ. અને બધાને વિનંતી છે કે એ ચેકબોક્સમાં હરે કૃષ્ણ લખી દે, તો એમનું જે કહેવાય કે અમે એટેન્ડન્સ લઈ લઈએ. એટલે 36 હરે કૃષ્ણ જોઈએ છે મારે અંદર.
તો પ્લીઝ તમે ક્વિકલી લખી દો એટલે તમારું એટેન્ડન્સમાં અમે લઈ લઈએ. કાલે પ્રોપર ગૂગલ ફોર્મ થી આપણે એટેન્ડન્સ લેશું. આજે થોડી સોરી લેટ થઈ ગઈ છે. યસ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ટુ એવરીવન. હરે કૃષ્ણ. જેને પણ ના લખ્યું હોય હરે કૃષ્ણ લખી દેજો. અંદર 36 હરે કૃષ્ણ જોઈ. હરે કૃષ્ણ. યસ. પ્રભુજી લખી દીધું છે અને પ્રભુજી અમારો વિડીયો મ્યુટ થઈ ગયો છે ત્યાંથી. પ્રભુજી અમારો વિડીયો મ્યુટ થઈ ગયો છે ત્યાંથી. એટલે શું વિડીયો મને પણ એવું